सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेव वशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवत् व्याप्त देहाय दक्षिणा मूर्तये नमः। ॐ पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन क्रथितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीं अष्टादशाध्यायिनीं अम्बत्वामनुसन्दधामि भगवद्गीते भवत्वेषिणीं यं ब्रह्मा वरुणेन्द्र रुद्र मरुतः स्तुन्वन्ति देव्यैस्तवैः वेदैः साङ्गपदक्रमोपनिषदैः गायन्ति यं सामगाः ध्यानावस्थिततद्गतेन मनसा पश्यन्ति यं योगिनः यस्यान्तं न विदुःसुरासुरगणाः देवाय तस्मै नमः। ॐ नारायणः परो व्यक्तात् अण्डमव्यक्तसम्भवम् अण्डस्यान्तस्त्रिमे लोकाः सप्तद्वीपा च मेदिनी। मया ततमिदं सर्वम् जगदव्यक्तमूर्तिना मस्तानि सर्वभूतानि न चाहं तेष्वस्थितः न च मस्तानि भूतानि पश्य मे योगमैश्वरम् भूतभृन्न च भूतस्थः ममात्मा भूतभावनः यथा काशस्थितो नित्यम् वायुः सर्वत्र गोमहान् तथा सर्वाणि भूतानि मत्स्थानीत्युपधारय सर्वभूतानि कौन्तेय
प्रकृतिं यान्ति मामिकाम्। कल्पक्षये पुनस्तानि कल्पादौ विसृजाम्यहम्। प्रकृतिं स्वामवष्टभ्य विसृजामि पुनः पुनः। भूतग्राममिमं कृष्णम् अवशं प्रकृतेर्वशात्। जे छे ते हुं छु, मने मारा सिवाय कोई नथी। आ बन्ने सिद्ध करवा माटे, बन्ने बतावा माटे, दर्शावा माटे, निरूपवा माटे भगवान आ श्लोकोमां सर्जननुं वर्णन करी रह्या छे। शास्त्रोमां सर्जननुं वर्णन, स्थिति, लय, प्रवेश अने शासन, तत्सृष्ट्वा तदेवानुप्राविशत, एने सर्जन कर्यु अने सर्जन में प्रवेश कर्यो। अने एतस्य वाक्षरस्य प्रशासने गार्गी सूर्य चंद्रमदो मसौ विद्रुतो तिष्ठतः। गार्गी आ सूर्य प्रशासन में, आ अक्षर प्रशासन में सूर्य चंद्र धारण करायेला छे वगैरे, तो प्रशासन नु निरूपण करनारा वाक्यो, सर्जन नु वर्णन करता वाक्यो, स्थिति नु वर्णन करता वाक्यो, संहार के लय नु वर्णन करता वाक्यो, प्रवेश नु निरूपण करता वाक्यो अने शासन नु निरूपण करता वाक्यो, आ पांचे वाक्यो ने अर्थवाद मानवामां आवे छे। अर्थवाद एटले स्तुति अथवा निंदा बने, तो ए खरेखर सर्जन थयुं छे, खरेखर पालन लय प्रवेश के संहार के शासन थई रह्यो छे एने माटे नथी। एटले आ वाक्य स्वार्थे प्रमाण नथी होता, पारार्थे प्रमाण धरावे छे। અહીં જયારે વર્ણન કરવામાં આવે છે સર્જનનું, ત્યારે ખરેખર ભગવાન કુંભાર કળાનો કરતા કે સ્રષ્ટા છે, એમ ભગવાન જગતનો સ્રષ્ટા છે અને કુંભારથી જુદો ઘડો છે એમ ભગવાનથી જુદું જગત છે, ના એવું કહેવા માટે નથી। આ તો ભગવાન સિવાયનો કોઈ નથી એવું કહેવા માટે છે કે મેં સર્જન કર્યું છે। એમ કહીને ભગવાન કહેશે મારા સિવાય કોઈ છે પણ, એને કોઈ સર્જન કર્યું પણ નથી। તો જયારે સર્જન થાય છે, કલ્પના આરંભમાં ભગવાન કહેશે ફરી ફરીને હું સર્જન કરું છું, આગળ હતું એવું જ, અને કલ્પનો ક્ષય થાય છે ત્યારે બધા ભૂતો મારામાં લીન થઈ જાય છે। આ ભગવાનની પ્રકૃતિ કેવી છે, એની સાથે ભગવાનનો સંબંધ કેવો છે બતાવવા માટે આઠમા શ્લોકમાં કહ્યું, પ્રકૃતિમ સામવષ્ટભ્ય પિસુજામિ પુનઃ પુનઃ। પ્રકૃતિ મારા વશમાં છે, સ્વતંત્ર નથી, એને વશ કરીને ફરી ફરીને હું જગતનું સર્જન કરું છું। ઇમં ભૂતગ્રામમ કૃષ્ણમ, આખા ભૂત સમુદાયનું હું સર્જન કરું છું। એવી રીતે અવશમ, અવશતાથી પ્રકૃતિ વશાત, પ્રકૃતિને વશ થઈને અવશમ ભાષ્યકારમાં રજે કહ્યું અસ્વતંત્ર। આ બાકી છે ભાષ્યની, હા ઓકે, સારું ભાષ્ય વાંચીએ આઠમા શ્લોકનું ભાષ્ય। એવમ અવિદ્યાલક્ષણાં પ્રકૃતિમ સ્વામ સ્વીયામ અવષ્ટભ્ય વશીકૃત્ય વિસૃજામિ પુનઃ પુનઃ। પ્રકૃતિતઃ જાતમ ભૂતગ્રામમ ભૂતસામુદાયમ ઇમમ વર્તમાનમ કૃષ્ણમ સમગ્રમ અવશમ
अस्वतन्त्रम् अविद्यादिदोषैः परवशीकृतम् प्रकृतेः वशात् स्वभाववशात् आखा भूत समुदाय नु सर्जन करू छू अविद्या लक्षणां प्रकृतिम तो अपने कहू भूमि रापो नल वायु भूमि हे आप अनल वायु खम आकाश मन बुद्धि आ आठ नी बनेली प्रकृति अपरा प्रकृति छे अने ए प्रकृति ने वश करीने अविद्या लक्षणां प्रकृतिम स्वयं मारी अवस्थव्य वशीकृत्य परिपरिने हूं सर्जन करू छू कौन प्रकृति तह जातम भूतग्राम प्रकृति माथी जन्मेला भूतग्राम नु सर्जन करू छू एवं भूत समुदाय वर्तमान कृष्णम आप अत्यारे बद्धभूत समुदाय नु सर्जन करू छू के अवश्यम अस्वतंत्र अविद्यादि दोष ही परवशी कृतम आखो भूत समुदाय से एक अस्वतंत्र એટલે પેલી વાસનાઓ હોય ને અંદર અંદર જૂની ઈચ્છાઓ હોય ને સંસ્કારો હોય આમ ઘણી બધી વાર બહારથી એવું પણ લાગે હા કે મને તો સત્સંગમાં રસ છે અને હોય પણ ખરો પણ બીજા ઘણા બધા રસો અંદર પડ્યા હોય બની શકે જેમ વચ્ચે એક વાર કહ્યું કે સ્વામીજી મહારાજ કહે છે કે બે પેરેલલ પ્રકૃતિ માણસની અંદર વર્ષોના વર્ષો સુધી રહેતી હોય છે પેરેલલ બંને સમાંતર આ એક જોઈએ તો એમ લાગે કે એ જ અત્યંત મહાન પ્રાધાન્ય ધરાવે છે એક સંજોગોમાં એક જગ્યાએ એક પ્રકૃતિ વ્યક્ત થતી હોય બીજા સંજોગોમાં બીજી જગ્યાએ બીજી પ્રકૃતિ વ્યક્ત થતી હોય અને ત્યારે લાગે કે આ જ આ વ્યક્તિ છે હા આ વખતે લાગે કે આ જ આ વ્યક્તિ છે બંને વ્યક્તિત્વ એકબીજાથી ખાસા વિરુદ્ધ જેવા લાગતા હોય પણ ચાલ્યા કરે એવું નથી કે માણસ કોઈને છેતરે છે કે દંભ કરે છે એવું ન પણ હોય ક્યારેક હોય પણ ખરું કે જાણી જોઈને જુદા જુદા પાસા બતાવતો હોય અહીં એક પાસો બતાવે ને એક પાસો બતાવે એટલે એને છેતરવું હોય કે અંદરથી બદલાવવું ના હોય બહારથી બદલાયેલા દેખાવું હોય લોકોને બદલાવવામાં કે સારા થવામાં રસ નથી હોતો કે ઓછો હોય છે પણ સારા દેખાવાનું ગમે ખરું એટલે અંદરથી સારો થાય નહીં પણ બહારથી સારો દેખાય તો પેરેલલ કે સમાંતર વ્યક્તિત્વ એટલે અંદરથી જુદો અને બહારથી જુદો એમાં એ સભાન છે જાણે છે ને જાણી જોઈને ઘણી વાર જાણી જોઈને એવું કરે પણ છે પણ ઘણી બધી વાર આપણે બહુ પ્રામાણિક ને નિર્દોષ પણ હોઈએ છીએ આપણે ધ્યાનમાં જ નથી હોતું કે આપણી અંદર આવા અને બે શું કરે બે થી વધારે પણ અનેક પાસા પોષાતા હોય છે જુદા જુદા સંજોગોમાં જુદું જુદું વ્યક્તિત્વ જ બહાર આવતું હોય છે અને ઘણી વાર એ પરસ્પર વિરુદ્ધ પણ હોઈ શકે છે આવું થતું હોય છે અવશ્ય પ્રકૃતિ વશાત મારી સ્વતંત્રતા જ નથી હોતી અવસ્થાથી આ વસ્તુઓ ચાલ્યા કરે છે શેનાથી અવિદ્યા અસ્મિતા રાગ દ્વેષ અને અભિનિવેશ એક તો અવિદ્યા અવિદ્યાને કારણે હું જાણતો નથી કે હું પૂર્ણ છું આનંદ ઘન છું એટલે મારા સ્વરૂપનું અજ્ઞાન તો છે જ એને કારણે જેમ કે હું મારા ઘરને મારું ના જાણું અને કોઈક મિત્રના ઘેર હું રહેતો હોઉં અને મને લાગે કે આ જ મારું ઘર છે ખાસા વખતે રહેતો હોઉં પછી મને કોઈ કે આપણે જવાનું છે કે આપણે ઘેર આ તો છે જ ને આપણું ઘર કે ના ના આ આપણું નથી પેલું આપણું ઘર છે આ તો મિત્રનું ઘર છે પણ પેલું મિત્રના ઘરમાં રહેતા રહેતા એટલો બધો આગ્રહ થઈ ગયો છે કે આ જ મારું ઘર છે છોડવાનું મન થતું નથી એવું થાય કે આ જ એને અસ્મિતા કહેવાય અસ્મિતા એટલે જે નથી એમાં આપણે હું પણાનો કે મારા પણાનો આગ્રહ સેવી બેસીએ
એમાંથી જન્મતા રાગ અને દ્વેષ, ગમા ને અણગમા, લાઇક્સ એન્ડ ડિસલાઇક્સ, અને એમાંથી જન્મતો અભિનિવેશ. અભિનિવેશ એટલે તીવ્ર ભયની લાગણી. કારણ કે જેટલા તીવ્રતાથી હું આને મારું એવું કહું, એટલી તીવ્રતાથી મને ચિંતા રહેશે કે તમે લઈ જશો, ભય લાગશે. જેટલો તીવ્ર દ્વેષ હોય કે આ તો ના જ જોઈએ, એટલો તીવ્ર ભય રહેશે, લાગી પડશે. એટલે રાગ અને દ્વેષ કે ગમા ને અણગમા કે લાઇક્સ એન્ડ ડિસલાઇક્સ, અનુકૂળ પ્રતિકૂળ જે છે તે, આ દ્વંદ્વો વિશે જેટલા તીવ્ર આગ્રહ હશે એટલા તીવ્ર એમાંથી જન્મતા રિએક્શન્સ, પ્રતિક્રિયાઓ પણ એવી તીવ્ર હશે જ. એમાંથી અભિનિવેશ, આ બધી વસ્તુઓ એમાંથી જન્મે અને એને વશ થઈને એ કર્મો કરે. કર્મો દ્વારા પોતાના ઓર્ડર, પોતાના આદેશો નોંધાવે કે મારે આવું જોઈએ છે, આવું જોઈએ છે, આવું છે. બસ ભગવાન એક્ઝેક્ટલી એવું આપણને થાય કે આ માણસ અહીં પહોંચી ગયો. જૂના જમાના હું જો સ્વામીજી મહારાજને પછી તને નામ કહું, પણ એક એટલે એ જમાનામાં વડીલ, હા, જયારે હું તો આવી જતી હજુ, અને એ બહુ વિદ્વાન હતા, સરસ વેદના મંત્રોને બધું પણ જાણતા હોય, બ્રાહ્મણ નહોતા તોય નિયમિત વર્ગોમાં આવે સ્વામીજી મહારાજના, મંગલમ ને પરમધામના વખતમાં. પછી કઈ કે વિદેશ જવાના હતા, બધું છોડી છાડી આ બધું પૂરું. મેં કીધું સ્વામીજી આ કેમ અમેરિકા જઈશ, મને તો સમજ જ ના પડે, મને આટલો બધો રસ જોઈએ ને આ વડીલને આ બધા શાસ્ત્રોમાં ને સત્સંગમાં અને શ્રવણમાં હોય, અને કઈ હવે એવું તો નતું કેરિયર બનાવવા જવાનું હતું, નિવૃત્ત થયા પછી શું હતું. એટલે મને તો એકદમ આશ્ચર્ય થાય કે આ માણસ આ બધું છોડીને ત્યાં કેમ જાય છે, કે સ્વામીજી તમને નહીં સમજ પડે, તમને નહીં સમજ પડે. મને સમજ જ ના પડે કે કેમ આવું કરે છે, કારણ કે એ પેરેલલ ચાલે જ છે. પેરેલલ એટલે સમાંતર. એટલે એક બાજુ શાસ્ત્રો માટેનો, મહાત્માઓ માટેનો પ્રેમ, જો માણસ કશું કરે છે અને દેખીતો પ્રેમ પણ જણાતો હોય તો એનો અર્થ નહીં કે એનું કમિટમેન્ટ છે, ઇઝ વેડેડ ટુ ધેટ, એવો નિયમ નથી હોતો. મને તો ખબર જ નથી કે હું કશાકની જોડે વેડેડ ના હોય એવું કરી શકું. હા, જે વસ્તુ હું કરું એનો સમર્પિત જ હોઉં. એટલે મને એવી સમજ ના પડે કે હું કશાકને સમર્પિત ના હોઉં તો એવું થોડું અહીંયા કરું, થોડું ત્યાં કરું, થોડું પ્રેરણા કરું. પણ કદાચ બધા એવું જ કરી શકતા હશે, કેવું જ કરતા હશે, હું નથી જાણતી. એટલે આપણને એમ થાય કે શાસ્ત્રો ભણે છે તો શાસ્ત્રોને સમર્પિત હશે, કેટલો બધો પ્રેમ છે એ તમને નહીં સમજ પડે. એટલે ઠીક છે આ તો, અને ગયું બીજે વ્યવસ્થિત ઠેકાણે પડી ગયા, અને પછી તો કમાતા અહીંયા સંચાર જાતની વસ્તુ, અત્યાર તારનું અસ્તિત્વ નથી. એટલે આ બધા વ્યક્તિત્વો અંદર ચાલતા હોય છે, અને અવશતાથી માણસ જયારે જે કરે એ કરે છે, અને પછી ડિમાન્ડ કે જે પ્રકારનો ઓર્ડર નો જ આવે, નારાયણ એ પ્રકાર એમણે સેટઅપ આપે છે, એમાં એ ગોઠવાય છે. આપણને એવું લાગે કે આવું કેમ, પેલું કેમ નહીં. વાત સાચી છે, અત્યારે તમે નહોતું માગ્યું, અત્યારે મને વિરુદ્ધ પણ લાગે છે, પણ હવે એવું છે ને કે ક્રમશઃ મળે, સામ તો બધું કેવી રીતે મળે. એટલે મેં કહ્યું કે મારે આ જોઈએ છે, તો કારણ કે ઠીક છે આ જોઈએ છે, બરાબર છે, આ જોઈએ છે, નોંધી લીધું છે, આ જોઈએ, ચોક્કસ આપીશ, આ જોઈએ છે, એ આપવાનો જ છું. આવી તમે અનંત વસ્તુ નોંધાવી રાખી. હવે એવું છે કે આને માટે મારે કાગડો થવું પડે, આને માટે ચકલી થવું પડે, આને માટે કૂતરું થવું પડે, આને માટે પરી થવું પડે, આને માટે ઇન્દ્ર થવું પડે. આવું બધું હોય તો બધું એક સાંભળો તો ના જ અપાય. કાગડાનું પતે પછી કૂતરાનું અપાય, કૂતરાનું પતે પછી ચકલીનું અપાય. એટલે નારાયણ વારા પડે કે આવા કેવા નારાયણ, કે હું નારાયણ ખરા કે નહીં, હું નારાયણ તો છું જ, તો કેમ નથી આપતો, કોઈ નારાયણ છે તો હું ના આપી શકું. હું નારાયણ હોવા છતાં તને કાગડા તરીકે ભોગવાય એ ચકલીના શરીરમાં ના આપી શકું, ચકલીના શરીરમાં ભોગવાય કૂતરાના શરીરમાં ના આપી શકું, ને કૂતરાના શરીરમાં ભોગવાય પરીના શરીરમાં ના આપી શકાય. કૂતરાને ભોગવવાના ભોગ કૂતરાના શરીરમાં જ, એને એને માટે જ ધરાય પછી નૈવેદ્ય, તો છાણના દેવને કપાસ્યાની આંખો. યક્ષો પછી તો બલિહી,
જેવો યક્ષ જેવો દેવતા હોય એ પ્રકારનો બલિ કે ભેટ એને અપાય. નક્કી જેવો જોઈને આપવો પડે, બધાને બધું ના અપાય. હવે તો ગણપતિને લાડવા જોઈએ કે બધા ભગવાન ને કે લાડુ ના ધરાવે, પછી દેવીને ખીર જોઈએ. હા, પાયાસાન પ્રિયા, એટલે જે દેવતા હોય એ દેવતાને એને અનુરૂપ નૈવેદ્ય આપવું પડે. એટલે આપણે જે પ્રકારની માંગણીઓ કરી હોય ને જે પ્રકારના શરીરોમાં જે પ્રકારના કર્મફળો ભોગવવાના હોય એને અનુરૂપ વ્યવસ્થા નારાયણ કરે છે, એવું આ સર્જન કરે છે. અવિદ્યાજ અસ્વતંત્રમ, અવિદ્યાજ દોષહી પરવશીકૃતમ. અવિદ્યાદિ દોષોથી પરવશ થઈને કે પરવશ થયેલું, ભૂતગ્રામમ પ્રકૃતિ હે વશાત, સ્વભાવ વશાત સુજામી, પ્રકૃતિને કે સ્વરૂપ સ્વભાવને વશ થઈને હું એનું સર્જન કરું છું. પ્રકૃતિ એટલે શું છે? માયાખ્યમ અનિર્વચનીયામ સ્વામ, મારી એટલે શું? સ્વસ્મિન કલ્પિતામ. જો દોરડીએ સાપનું સર્જન કર્યું તો દોરડી દોરડી તરીકે દેખાઈ હોત તો નાશ થયો હોત ને? એટલે દોરડી પહેલા તો અવિદ્યાથી ઢંકાઈ ગઈ, શું છે ખબર ના પડ્યું, અને પછી એ ખબર ન પડવામાંથી સાપ સર્જાયો. એટલે દોરડીમાંથી નહીં, દોરડીની અવિદ્યામાંથી સાપનું સર્જન થયું. એમ નારાયણમાંથી નહીં, નારાયણની અવિદ્યામાંથી જગતનું સર્જન થયું. એટલે મારી માયા એને વશ કલ્પિતા, તો આ અવિદ્યાનું સર્જન થયું. અવિદ્યા ભગવાનમાં કલ્પિત છે. સ્વસત્તા સ્ફૂર્તિભ્યામ, પણ અવિદ્યાને સાભાસ અવિદ્યા કહે છે આ લોકો. સાભાસ અવિદ્યા એટલે ચૈતન્યના પ્રતિબિંબ વાળી અવિદ્યા, કારણ કે અવિદ્યા પણ જળ છે, એ કશું કરી ના શકે. એટલે ચૈતન્યનો પ્રકાશ એને મળે તો જ એ સર્જન કરી શકે. આવી અવિદ્યા એને વશ કરીને મારી સત્તા મારી સ્ફૂર્તિ એને આપીને દૃઢીકૃત્ય. અવિદ્યા અસ્મિતા રાગ દ્વેષ અભિનિવેશ કારણ આવરણ વિક્ષેપાત્મક શક્તિ પ્રભાવાત. અવિદ્યાની બે શક્તિઓ કહેવાય છે, આવરણ શક્તિ અને વિક્ષેપ શક્તિ. તો રજ્જુ કે દોરડીની અવિદ્યા બે કામ કરે છે. એક તો દોરડીને ઢાંકી દે છે, એટલે દોરડીને દોરડી તરીકે જણાવવા દેતી નથી. એટલું કરે તો વાંધો નથી, નથી દેખાય દોરડી તો પૂરું થઈ ગયું, પણ ના અટકતી નથી ત્યાં. એ દોરડીને સાપ તરીકે દેખાડે છે. એટલે આવરણ વિક્ષેપ એટલે સર્જન. તો અવિદ્યા દોરડીને ઢાંકે છે, આવરણ કરે છે અને સાપનું સર્જન કરે છે. એમ આ જગતની બ્રહ્મની અવિદ્યા છે, બ્રહ્મને ઢાંકે છે અને બ્રહ્મને જગત જીવ ઈશ્વર વગેરે રૂપે દર્શાવે છે, દેખાડે છે. આવું કામ કરે છે એને કારણે આ જગત મને દેખાય છે, એનું સર્જન થાય છે, એવું લાગે કે સર્જન થાય છે વગેરે. માત્ર કલ્પનાથી સ્વપ્નમાં સ્વપ્નનો પ્રપંચ મારે માટે સર્જાઈ જાય છે, એમ આ નારાયણનું સ્વપ્ન સર્જાઈ જાય છે. તો પછી આ પરમેશ્વર સર્જન કરે જગતનું. તો જગતમાં તો કેટલી બધી વિષમતાઓ છે જ ને, આપણી સમજમાં જ ના આવે કે આવું કેવું સર્જન કર્યું છે. એક ઘરના એક મા બાપના બે છોકરા, એક કાળો પાક્કા રંગનો હોય અને બીજો ગોરો ગોરો એકદમ ગોરાની શરમા આવે એવો ગોરો હોય, પેલા ધોળિયાઓની શરમા આવે એવો, આપણા લોકો ધોળિયાને શરમા આવે એટલો ગોરો હોય. આવું કેમ ભગવાન કરતો હશે? વિષમતા, વિષમતા એટલે અંતર, ખબર નહીં આવું કેવું, જુદું જુદું વૈષમ્ય. જો ભગવાન સર્જન કરે તો એને બે દોષ લાગે, વૈષમ્ય એટલે વિષમતા. એક મા બાપનો છોકરો એક બહુ જ વિદ્વાન હોય ને બીજાને હજુ ક લખવા બહુ મહેનત પડતી હોય, એક માટીનો ઘડો એક ઘડામાં વૃદ્ધ ભરાતો હોય, બીજામાં ચૂનો ભરાય, ત્રીજામાં કઈ ગંદુ થૂકતા હોય લોકો પાન ખાઈ, એવું પણ હોય. તો આવી વિષમતાઓ જોવા મળતી હોય છે. બહુ વિદ્વાન ને પંડિત હોય એ ભીખ માંગતો હોય, કશું ભણ્યા વગરનો છેક ડફોડ, ઘણી બધી વાતો જોડે ભણતા હોય ને, એક વિદ્યાર્થી બહુ હોશિયાર પહેલોનો બોલાવતો હોય સ્કૂલમાં કોલેજમાં બધે, અને પેલો બીજો બે ચાર વર્ષે પાસ થતો હોય, આની ચોરી કરીને પાસ થતો હોય,
પણ જિંદગીમાં જોવા જાવ તારો નપાસ થવા વાળો ડોક્ટર બની ગયો, આવા પેશન્ટ થઈને હવે ઉભો રહેતો હોય વિદ્વાન માણસ, અવજાત જાતનું જોવા મળતું હોય છે, વિષમતા. આપણને ભગવાને ભણેલા પૈસા આપવા જોઈએ કે અભણને આપવા જોઈએ? ઘણી વાર ઘણી મહેનત કરે માણસ એને પૈસા ના મળતા, અને બીજા કેટલાક લોકો જ્યાં હાથ નાખો ત્યાં પૈસા મળે છે. હવે જાત જાતની વસ્તુઓ જોવા મળે છે. તો જો ભગવાને સર્જન કર્યું હોય જગતનું, તો વિષમતાનું સર્જન કોને કર્યું? એને જ કર્યું ને. એને જેવું કર્યું, કોઈને ગરીબ બનાવ્યો, કોઈને તવંગર બનાવ્યો, કોઈને વિદ્વાન બનાવ્યો, કોઈને મૂર્ખ બનાવ્યો, એને જ કર્યું બધું. અને બીજું, જગત આખું ક્રૂરતાથી ભરેલું હોય એવું દેખાય છે. વારંવાર વારંવાર આપણને પણ એવું લાગે, એક આપણા જીવનની વાત કરીએ તોય વારંવાર એવું લાગે કે કેવું નસીબ છે ભગવાન આવો. કોઈ કે ભગવાન તમાચા મારે આ જ કરે છે. જો એક આઘાતમાંથી જરાક જરાક આમ માથું ઊંચકવા ગયા અને બહાર નીકળ્યા અને સ્વસ્થ થયા ને ત્યાં બીજામાંથી થોડા થોડા હજુ આમ ડગમગ ડગમગ કરતા ઉભા રહેવા થયા સ્થિર, ત્રીજો આઘાત, અને એક એક થી ચડિયાત એવા જોરદાર આઘાતો લાગે કે બલ બલ નારાયણને મૂકો ને એ સંજોગોમાં તો ધ્રુજી જાય પોતે. એવા સંજોગો નારાયણ ઘડતો દેખાતો હોય છે. તો એને ક્રૂર કહેવાય કે ના કહેવાય? જો એને સર્જ્યું હોય. ઘણી વાર તમે ને હું દયા ખાઈ જઈએ કે આટલું નાનું બાળક એની આવી સ્થિતિ. નારાયણને જરાય દયા નથી આવતી. બધા મા બાપ આખું 5-25 માણસનું કુટુંબ એક ક્ષણમાં નાશ પામી જાય અને પેલું ફૂલ જીવતું રહી જાય. એ ફૂલનું જીવન શું? હવે તો કેટલી કેટલી પરિસ્થિતિઓ હોય અને વારંવાર આપણને લાગે કરે રામ રામ, ભગવાનમાં દયા નામની વસ્તુ છે ખરી, એવું થઈ જાય. તો વૈષમ્ય અને ક્રૂરતા, અને ક્રૂરતા કે નૈર્ઘૃણ્ય એવો શબ્દ વપરાય છે. વૈષમ્ય અને નૈર્ઘૃણ્ય એટલે વિષમતા અને ક્રૂરતા, આ બે દોષ કે બે આરોપ નારાયણ ઉપર લાગે જો નારાયણ જગતનું સર્જન કર્યું હોય તો. એટલે આવી આ જગતનું સર્જન જો ભગવાને કર્યું હોય તો આવી વિષમ સૃષ્ટિ સર્જવા માટે, આવી ક્રૂરતા દાખવવા માટે ભગવાનને ધર્મ અને અધર્મના કે પાપ કે પુણ્યના દોષ લાગે કે ના લાગવા જોઈએ ને? આપણે તો ભૂલમાં કીડી મરી જાય તોય દોષ લાગી જાય છે. પેલા માંડવ્ય ઋષિએ બાળપણમાં કાંટો લઈને પતંગિયામાં ખોસે ને એમને સૂળિયે ચડવું પડ્યું. તો છોકરું ભૂલમાં કશું કરી બેસે તો પણ એને દંડ લાગી જાય છે. તો નારાયણ તો મોટો સર્વજ્ઞ સર્વશક્તિમાન થી નવું જગત સર્જે, તેને પાપ ના લાગે? લાગવું જ જોઈએ ને. ધર્મ અધર્મ પાપ અને પુણ્ય આવું બધું નારાયણ ને, પણ આપણે કેટલા ડાયા જ નહીં બિચારા કે આપણે જે કરીએ આપણે તો પાપ ના થઈ જવું જોઈએ. પણ નારાયણ ના ના, આપણે કે લાગતું હશે, લાગે જ ને વળી ના છે એનું લાગે, કેમ સમજ નથી પડતી? આવું સર્જન કરાતું હશે, અમે કરીએ તો અમે આવું ના કરીએ. હા, આપણે સર્જન આવું કરીએ, કોઈને આટલું દુઃખ આપીએ, કોઈને વિષમ બનાવીએ, કોઈને આમ કરીએ, કોઈને તેમ કરીને જમવા બેસાડીએ તો આટલા મીઠાઈ આપીએ ને આટલા લાડુ ને ભાખરી આપીએ ને આટલા પૂરી આપીએ ને, એવું કરીએ? ના કરીએ. આપણે સરખું કરીએ બધું, અને નારાયણ આવું કરે છે તો પાપ તો લાગે જ ને. ધર્મ ને અધર્મ, પુણ્ય ને પાપ, અને આવું સર્જન કરે અને એને પાપ અને પુણ્ય લાગે તો ઈશ્વર કહેવાય ખરો? તો તમારા મારા જીવ થઈ ગયો, જીવ થઈ ગયો. અનિશ્વરત્વ આપત્તે હે, એના ઉપર અનિશ્વરત્વનો દોષ પણ લાગી જશે. હવે શક્યતા ઉભી થઈ ત્યારે એના જવાબમાં અથવા તો અહીંયા વ્યતિગાકાર કહે છે કે જીવ વિષમ, જો જીવમાં તો વિષમતા હોય છે, એને તો એક વાલો નીકળવાનો હોય છે. માણસ એવો હોય કે થોડા થોડા મિત્રો લાગે, થોડા થોડા દુશ્મન લાગે, થોડા થોડા તટસ્થ માણસો, ઠીક છે આવશે તો ભલે ના આવશે, આ તો આવવો જ જોઈએ, આ તો ના જ આવવો જોઈએ, અને આ વતલા બે ચાર છે, ઠીક છે આવશે તોય ચાલશે, નહીં આવે તોય ચાલશે. એટલે માણસો તો આવો હોય જ. એટલે મનુષ્યના મનમાં આવી વિષમતાઓ હોય, એના સ્વભાવથી બંધાઈને એટલે અંદર જે છે એને બંધાઈને વ્યવહારમાં પછી એવું કરે છે માણસ. તો ઈશ્વર પણ આવું કરે, કોઈને દેવ બનાવે, કોઈને પશુ બનાવે, કોઈને પક્ષી બનાવે. આવી વિષમ સૃષ્ટિનું સર્જન કરવા માટે એને પણ વૈષમ્યનો દોષ લાગે તો ધર્મ અને અધર્મ કર્મ કરવા બદલ એને બંધન કેમ ના થવું જોઈએ? થવું જ જોઈએ.
तो केम मने बंधन ना थवो जोईने सफाई पेश करवा महाराज भगवान नवमा श्लोक मां कहे छे न च माम तानि कर्माणि निबध्नन्ति धनंजय उदासीनवदासीनम् असक्तं तेषु कर्मसु धनंजय तानि कर्माणि माम न निबध्नन्ति। ये कर्म जगत नु सर्जन करवाना, पालन करवाना, संहार करवाना, आ कर्म मने अड़कता ज नथी, बांधता नथी। केम नथी बांधता? उदासीन उदासीनम, हूँ तो उदासीन जेवो बैठो छु। उत आसीन एटले बैठेलो, उत एटले ऊपर, फिर ऊपर बैठेलो। तो जो आपने थोड़ा ऊपर बैठा हो ने आम एक रूपया सिक्को 500 रूपया सिक्को बहार पड़ो तो कहवा रही जाइ नहीं 5000 रूपया नोट बहार पड़ी गई एक बजाड़ा में पी 500 रूपया नहीं 100 रूपया सिक्को है ने क्या बात है रिजर्व बैंक वो महान ते ऑफिसर छो इज ऑफिसर इन रिजर्व बैंक એ કહે છે કે નોટ બહાર પડી મને ખબર નથી ક્યાં વાત 5000 ની નોટ બહાર પડી ગઈ 100 સિક્કો ને 20 સિક્કો એટલે 3 વસ્તુ બહાર પડી છે વેરી ગુડ ચાલો મને બહુ ગમ્યું હું તો અહીં છું ને એટલે નાઇસ આવું એક વળગાડી દેવાનું એટલા માટે કશું વળગાડીએ ને એટલે માણસ એટલે એક સોંપણ તું શેતરંગી પાછળ છે બીજા સોંપણ તો માઇક ચલાવજે ત્રીજા સોંપણ તું ચાદર સરખી કરશે ચોથા અંદર રસોડા વ્યવસ્થા કરશે નહી તો વચ્ચે આડાવાળા નવરા પડેલ પાછા આમ તેમ કરવા માંડે પણ બધાને એક એક કામ સોંપ્યું હોય એટલે પછી બધા લાગેલા રે કામે એવું તો નોટો બહાર પડી પણ સિક્કો કેવડી સાઈઝ નો હશે પણ સિક્કા આવડો જ હશે બીજું શું હોય આવડો હશે આનથી આટલો મોટો ના હોય નાનો જ છે એ તો બહુ નાનો છે મોટો છે એવો હશે પણ એટલે ટૂંકમાં આપણે તો દાખલો એવો આપવો છે કે પણ સિક્કો તો નાનો જ અહીંથી જોઈએ તો નાનો જ દેખાય એટલે 5-15 માળથી તો પડ્યો છે એવો ના દેખાય તો માનો કે એક ડબ્બો હોય પેલો ચમકતા પતરા વાળો તે ઊંધો પડ્યો હોય તો ઊંચે થી તો નાનો એટલે સિક્કા જેવો દેખાય એટલે પહેલે બીજે માળથી ત્રીજે માળથી એને દેખાય કે આ સિક્કો પડ્યો છે 20 સોનો સિક્કો છે સોનો સિક્કો પડ્યો છે એટલે બે જણા પાંચમે માળથી જોવાને જોડે એ મારો સિક્કો પેલો મારો કયો જતી જતી હું જઈને લઈ લઉં પેલો કે હું લઈ લઉં છું એને માટે બંને મારામારી કરે ત્રણ જણા ચાર જણા જેટલા જુએ એટલા મારામારી કરે હજુ બે માળ ચડે હજુ બે માળ ચડે હજુ બે માળ ચડે 10-15 માળે પહોંચી જાય પછી એ સિક્કો લડવાનો નિમિત્ત બને ખરો દેખાય જ નહીં અને દેખાય તો કોણ જાણનારું એક ચમકલો કઈક પડ્યું છે જેમ જેમ ઊંચા થતા જઈએ બીજો દાખલો મહાત્મા આપે કે બે ભાઈઓ છે અને એમની જમીન છે બંનેની વચ્ચે પેલી તારની વાડ કરેલી છે અને બંને લડે છે પેલો કહે છે કે આ ખોટી કરી છે જરાક આમ કરવાની પેલો કહે છે કે આમ કરવાની આટલી જમીન મારી છે એટલે મેં બંનેને હેલિકોપ્ટરમાં બેસાડ્યા ઉપર લઈ ગયા ઉપર લઈ ગયા થોડીક ઉપર કે ખબર કઈ જમીન તારી છે કે જો પેલો દેખાય છે ને આ મારી છે આની છે હજુ થોડા ઊંચા હજુ થોડા ઊંચા હજુ થોડા ઊંચા પછી ભેદભાવ દેખાય છે કશું દેખાય વાડે નથી દેખાતી જમીન કશું દેખાતું નથી બસ તો જેટલા ઊંચા ઉઠીએ ને એટલા પેલા ભેદભાવ ઓછા દેખાય આસીન વૃક્ષો વૃક્ષ અને વન એ વેદાંત સારો દાખલો આપ્યો કે એક લીમડો છે ને પીપળો છે ને આંબો છે ને આ તો નકામો છે બાવળ છે આ તો આંબો છે કેવો સરસ છે અહીં બધા અલગ અલગ દેખાય જરા ઊંચા છે પછી એક વન અહીંથી પ્રોક્ષ એને વન જ કહેવામાં આવે છે પછી લીમડા પીપળા ઓળખાતા નથી એટલે ઉદાસીન એટલે ઉદાસીન એટલે મોઢું ચડાઈને બેઠો એવો ઉદાસીન નહીં
उदासीन उत आसीन ऊपर बैठे लो एकदम आज शू करवा माड्या पाकिट खोली ना दस नो એટલે હવે આ કઈ આ દેખાય આ તો પહેલા માળથી મને લાગે ના દેખાય બોલવાનો હશે એટલે ટીનનો ડબ્બો જ જોઈએ ડબ્બો હું ધોપડ બસ પહેલાના જમાનામાં સાગર કે અત્યારે મને ખબર નથી શું મળે છે મળે તો મળતું જ હશે કોઈ પેલા ઘીના ડબ્બા કે બીજા જેના હોતા એમ ચમાચમ ચમકતું પતરું હોય ને એટલે હું ધોપડ્યો એટલે ઉપરથી દેખાય સિક્કો છે તો જેટલા ઊંચા જઈએ એટલે ભેદભાવ જ હોતા રહે છે ઉત આસીન હું ઉપર બેઠો હોઉં ત્યારે દુનિયાની વસ્તુઓ મને અડકતી જ નથી ભગવાન કહે છે જગતનું સર્જન થાય છે પાલન થાય છે સંહાર થાય છે હું તો આસીન હા હું તો ઊંચો બેઠો છું આ ઊંચા હોવાની એક પદ્ધતિ છે હા ઉત આસીન હા બીજી પણ રીત ખરી કે હું મારામાં જ એટલો મસ્ત છું કે બહારની સરફેસ સુપરફિશિયલ કે બહારની વસ્તુઓ છે મને સ્પર્શ કરી શકતી નથી બહાર ચાલે છે વ્યવહાર કરું છું આવ્યા કેમ છો આ બહુ સરસ આ બધો જાત જાતનો વ્યવહાર ચાલે છે ખરો કોઈ બોલે તો હું હા કહું ના બોલે તો ઠીક છે હું એમ પણ કોઈ નથી આવ્યા કેમ નથી બોલતા અંદરથી મને કોઈ નોંધો જ નથી આવ્યા તો જય શ્રી કૃષ્ણ ના આવ્યા તો જય શ્રી કૃષ્ણ બોલ્યા તો સારી વાત છે ના બોલ્યા તો સારી વાત છે જે થતું હોય તે બરાબર છે એ વસ્તુઓ અંદર મારામાં ખળભળાટ જન્માવતી નથી એ મને વિક્ષિપ્ત કરતી નથી મને અત્યંત ઉકળાટ કે અકળામણ જન્માવતી નથી ઉદાસીન એટલે મને સ્પર્શ કરતી નથી જેમ લખોટી નાનો બાળક રમતો હોય તો હારે જીતે એટલે કકળાટ થઈ જાય અને ડબ્બો ભરીને જીતી લાવે લે દાદા જો હું ડબ્બો લઈ જાય જો આટલી બધી લખોટી આટલી બધી અને જુઓ એની ખુશી જાણે મોટું સ્વર્ગ શું શું કમાઈ લાવ્યો હોય આટલી બધી લખોટી દાદા કે હોશે હોશે બતાવતા હોય અને દાદા કે જો આજે મારો દીકરો કેટલો ડાયો છે આટલી લખોટી લઈ આવ્યો છે આટલી બધી કમાયો છે આમ તેમ કરતા હોય અને દાદા બતાવતા હોય તો દાદાને લખોટી કમાવાનો આનંદ જે દીકરો વ્યક્ત કરે છે અને દાદા એવો જ વ્યક્ત કરે છે દીકરો લખોટી કમાવાનો આનંદ વ્યક્ત કરે છે એની અંદરની અસર અને દાદો વ્યક્ત કરે છે હૃદય એ બંને સરખું ખરું કે નહીં દાદાનો આનંદ એક પ્રકારે વધારે એને માટે છે કે મારો દીકરો કમાયો છે દાદાને આનંદ છે મારો દીકરો છે એનો છે દીકરાને લખોટીનો આનંદ છે દાદાને લખોટીનો આનંદ નથી દાદા ઉદાસીન છે લખોટીને લાગે છે ત્યાં વર્ષ સુધી એટલે ઉદાસીન માટે આપણને એમ થાય કે એ વળી શી વસ્તુ હશે ને આપણને આવડે જ છે સાસુનું નામ બોલાય નહીં આપણે એટલે શિક્ષક કે વડીલો કે દાદા કે માં કે ગમે તે એવી માં કે જો બેટા સાચવજે હા સાચવીને રસ્તો ક્રોસ કરજે ગમે ત્યાં ખાતો નહીં હા ગમે એમ બોલતો નહીં હા એટલે પછી આપણે જયારે ખાવા છીએ ત્યારે બાજુવાળો યાદ કરે કે માએ કહ્યું હતું કે નહીં ખાવાનું એ તો કે ટેવ પડી ના પણ ખાસ કહ્યું છે એ તો રોજ કે છે તો કેવા આપણે એ વસ્તુઓનો એને આપણા સુધી સ્પર્શ નથી કરવા દેતા હા કાને પડ્યું છે યાદ છે બધું જ છતાં એનો એક જુદો સ્તર છે અને મારા વ્યવહારનો નિર્ણાયક છે એ જુદો સ્તર છે કેવા બે સ્તર હોય છે તો મને અડકતું જ નથી એ બહારના સ્તર ઉપર જે ચાલે તે ચાલ્યા કરે મને કશું નથી તો નારાયણ આવો જગતના સર્જન વગેરેની બાબતમાં ઉદાસીન છે અસક્તમ તેષુ કર્મસુ આ બધા કર્મમાં આસક્તિ વગરનો ચોંટ્યા વગરનો જોડાણ વગરનો છે ભાષ્યકાર કહે છે ભાષ્ય આગળનું વાંચવાનું રહી ગયું છે ને તર્હી તસ્ય તે પરમેશ્વરસ્ય જોશે ને પરનો રો આખો છે પરમે નથી પરમે આપણને કઈ કહો પરમેશ્વર ભગવાન તો ભગવાનની ભગવાન પરમેશ્વરની પરમેશ્વર આખો છે પરમેશ્વરસ્ય ભૂતગ્રામમ વિષમમ વિદધતઃ
तन्निमित्ताभ्याम् धर्म अधर्माभ्याम् सम्बन्धः स्यात् इति इदम् आह भगवान्। नारायण जातक है जी। तो आज एटलो भगवान शब्द जोड़े संबंध होय ने आम घना घना समाचार आवे आवे पेला आवे पांच पचास नाम बोलाय छवीस मार दीकरा नाम बोलाय ने आम एकदम अंदर कई गलगलिया थवा माडे। एवो भगवान जोड़े संबंध होय कि भगवान नु नाम बोलाय ने आम आपड़ो लागवा माडे रोमांच थवा माडे। भगवान कहे छे भगवान कहे छे शू कहे छे तो तरी तस्य ते परमेश्वर से भूतग्रहम विषम विदत तो तू जो परमेश्वर से विषम जगत सर्जे एने तन निमित्ताभ्याम धर्म धर्माभ्याम विषम जगत केम सर्ज्यू पे एना निमित्त धर्म ने अधर्म से धर्म ने कारण एक प्रकार अधर्म ने कारण बीजा प्रकार नो तो विषम जगत सर्जवामा जे धर्म अधर्म निमित्त से એની સાથે તમારો સંબંધ તો થઈ જશે ને તમે આવું સર્જન કરો તમને પાપ લાગશે પુણ્ય લાગશે એવું ખરું કે નહીં આવી શંકા થતા એના જવાબમાં ભગવાન જાતે પોતાની સફાઈ પેશ કરે છે એને પણ એવો કોઈ પરવાનો નથી કે એના પર કોઈ લાંછન ના લગાડે એના ઉપર પણ લાગે અને નારાયણે પણ સફાઈ પેશ કરવી પડે એવું થાય એટલે ગીતામાં વારંવાર એ સફાઈ પેશ કરે છે એટલે કહ્યું કે ના ના મને બાંધતા નથી કેમ નથી બાંધતા એ પણ કહ્યું આગળ કહે ભાષ્યકાર ન ચ માં ઈશમ તાને ભૂતગ્રામસ્ય વિષમ વિસર્ગ નિમિત્તાની કર્માણિ નિબધ્નંતિ ધનંજય। આલો દર્દી ચાલે છે મોટી વાત છે નહી આજે ના ચાલે તો મોટી વાત નથી। નચમામ ઈશમ તાની ભૂત ગ્રામસ્ય વિષમ વિસર્ગ નિમિત્તાની કર્માણી તો આ જગત જે સર્જુ છું વિષમતા ભરથી ભરેલું એટલે કોઈ જગ્યાએ સરખું કશું હોય જ અને એકમાં એ સરખું ના હોય એક માણસ આજે ગોરો ને કાળો થઈ જાય કાલે આજે કાળો છે ને કાલે ગોરો થઈ જાય આજે ધનવાન છે ને કાલે ગરીબ થઈ જાય આજે અહીં છે ને કાલે ત્યાં હોય જાત જાતની વિષમતા એટલે એવી એવી નક્કી હોય કે ભાઈ આ ગરીબનો ગરીબ જ છે તો એ ટેવાઈ જાય પણ એને એમ કે ઘર તો પાસે એકદમ ધનવાન થઈ જાય અને ધનવાન હોય તો તેમાંથી ટેવાઈ જાય કે ના પાસે એકદમ નીચે કઈ કહેવાય જ નહીં ક્યારે શું થશે કેમ થશે એટલે આવું વિચિત્ર વિષમ લાગતો જગત એ સર્જાય તો એના નિમિત્ત વાળા જે ધર્મ નિમિત્ત રૂપ જે ધર્મ ને અધર્મ છે ભગવાન કહે છે એવા કર્મ મને બાંધતા નથી અનુગ્રહ નિગ્રહાભ્યામ સુકૃત દુષ્કૃત ભાગીનો માં ન કરવંતી એવું લાગે કે કોઈના પર અનુગ્રહ કરું છું અને કોઈનો નિગ્રહ કરું છું કોઈને દંડ કરું છું એવું લાગે ખરું એને કારણે મને કે પુણ્ય કે પાપ લાગે એવું નથી થતું કેમ મિથ્યા ભૂતત્વ ભેગાઘર કહે છે કે મિથ્યા ભાષ્યકાર મહારાજ પોતે કહે છે તત્ર કર્મણામ અસંબદ્ધત્વે કારણમ આહ ઉદાસીનવત આસીનમ યથા ઉદાસીનઃ ઉપેક્ષકઃ કશ્ચિત તદ્વત આસીનમ આત્મનઃ અવિક્રિયત્વાત અસક્તમ ફલસંગરહિતમ અભિમાનવર્જિતમ અહમ કરોમિ ઇતિ તેષુ કર્મસુ। કેમ ભગવાન એવું છે કે તમને બાંધતા નથી આ કર્મ તમે જાત જાતના કર્મો તો કરો છો અનેક પ્રકારના કરો છો અને કોઈના પર અનુગ્રહ કરો છો કોઈને દંડ આપો છો અને ઘણી વાર એવું લાગે કે ભગવાન ખરેખર જે ભક્ત છે અને ખરેખર બિચારો બહુ સિન્સિયર છે તેના પર એનો દંડ કરે હોય અને લખણ તો જોરદાર છે નારાયણના અને જે અત્યંત તોફાની હોય એના પર ખાસ પ્રેમ કરે ઉપરથી પાછા પેલા ધરમ વાળા ધમકાવે હા
અધર્મ વાળો હોય અને પેલો દાદાગીરી કરતો હોય, પેલો ખોટે ખોટો મોટો સાહેબ થઈને બેસી જતો હોય, પેલો બિચારો ડાયો ડમરૂ બરાબર કામ કરતો હોય, બધું સરખું કરતો હોય, એને પેલા ધમકાવતો હોય ભગવાન એનો પક્ષ લે પાછા. હેડ યુ લુક એટ અવર આઈઝ યુ વુડ હેવ બર્ન્ટ વિથ ફાયર. એક વાર મને કહેવામાં આવ્યો કે ખબર છે, એ વખત અમે તો નાના નાના છોકરા હતા પરમધામના જમાનામાં, બસ અમે તો હસતા રમતા હતા, મને અને આ કોઈ હશે ને તો કઈક થાય ગમે, કોઈ વસ્તુ હોય, કોઈ પ્રસન્ન હોય, કોઈ ખુશ ખુશ હોય તો બીજા કોઈક આમ ડોળા કાઢે. એ મને કહે છે, હેડ યુ લુક હેટ રાઈસ યુ વુડ બન્ટ વિથ ફાયર. તમે એક જાય કોન્મન કામ કરો છો, એનો અર્થ એવો કે તમે ત્યારે એની આંખો સામે જોયું હોત ને તમે મળી ગયા હોત અગ્નિથી, એવા અગ્નિના ગુણા નીકળતા તેની આંખોમાંથી. આપણે હશે કોઈ ને કઈક થાય એટલે નીકળે આગ. તો આપણે થાય કે એ ડોળા કરે તો એને કોણ, પણ મને શું કામ કહો છો, તો કહેતો તો બધાને લાભ મળે પેલા આગના ગોળાનો, એને તો કહેવાય જ નહીં. એટલે એવું લાગે કે ધર્મ ને ઘેર ધાડ, ધર્મીને ઘેર ધાડ પડે છે, જાત જાતનું આપણને લાગતું હોય છે. આવું તો ભગવાન કર્યા કરે તે કઈ સારું કહેવાય કે તત્ર આવા જાત જાતના કર્મ ભગવાન કરે છે, તો એ કર્મણા અસંબદ્ધત્વે, છતાંય આ કર્મો જોડે હું બંધાતો નથી. હા, આ ટ્રીક તો ખરી જ ને, અને શીખવા જેવી, કારણ કે આપણે જાત જાતનું કરવું તો હોય જ, અને આપણે બંધાવ આપણને એવું ગમે તો ખરું છે, બંધાઈએ નહીં તો મજા પડી જાય. સો કર્મણામ અસંબદ્ધત્વે, એવું શું છે ભગવાન કે તમે બંધાતા નથી, જરા અમને શીખવાડો ને. ઉદાસીન ઉદાસીનમ, હું ઉદાસીન જેવો, આસીન એટલે બેઠો છે એવું નહીં, હા, કારણ કે ઉભો તો પછી બેઠો ને એવું બધું ના, આસીન એટલે શું, હું ઉદાસીન છું. યથા ઉદાસીન ઉપેક્ષક કશ્ચિત, તો પેલા દૈવને નીચે લખે છે, ઉપેક્ષક દ્વયો વિવાદ માનયો જય પરાજય અસંસર્ગી. બે જણા વિવાદ કરતા હોય, શાસ્ત્રાર્થ કરતા હોય, ચર્ચા કરતા હોય, બે માંથી એક ન કશ્યતિત પક્ષમ ભજતે, એ આનોય પક્ષ લેતો નથી, આનોય પક્ષ લેતો નથી. પેલા લડે છે તો શત્રુ મિત્રે પુત્રે બંધવ મા કુરુ યત્નમ વિગ્રહ સંધવ. ભગવાન ભાષ્યકાર મહારાજ જ ભજ ગોવિંદમમાં કહે છે કે શત્રુ મિત્ર પુત્ર આ બધા લોકો પરસ્પર ઝઘડા કરતા ને, આપણને એમ થાય કે આપણે તો મા દીકરા લડે તો વચ્ચે પડવા જઈએ, કે શું કામ છોકરાને મારો તમે, તારે શું મારા છોકરાને મારું છે, ના પડાય વચ્ચે આપણાથી, પતિ પત્ની ઝઘડા તો પડાય નહીં કોઈ દાડો. ગુરુજીની પાસે એકવાર કોઈ પતિ પત્ની આવ્યા હશે, દરરોજ પતિ પત્ની આવતા હોય પણ આવેલા માનો એક પતિ પત્ની, તો એ પતિ એટલે પહેલાના જમાનામાં એવું હશે કે ભાઈને આવકનું કઈ સાધન નહીં હોય, અને ઘણા લોકો માતાજીનો વેશ પુરુષ ધારણ કરે અને પછી આરતી કરે ને એવું બધું, મને બહુ અનુભવ નથી, બહુ કરતા હોય છે, મેં સાંભળ્યું છે. એટલે વ્યક્તિ ભાઈ એવું કરતા હશે અને પછી એમ કરતા એમના સંતાનો હતા, સંતાનો મોટા હતા, અને હવે એવી જરૂર નહીં હોય પૈસા માટે આવું કરવાની, તો પેલા ભાઈ કર્યા જ કરે. એટલે પેલી બહેન ગુરુજીને ફરિયાદ કરે શંકરાચાર્ય મહારાજને કે તમે કહો કે એવું ના કરે, હવે કઈ જરૂર નથી એવી, ને બહેનને ના ગમે, યુવાન થયેલા છોકરાઓને ના ગમે એવું બધું. પેલી બહુ કહ્યું, મહારાજ બોલે જ નહીં મોઢામાંથી, મિયા બીબી કે ઝઘડે મેં હમ નહીં પડતે. પછી જયારે બોલામ ઉચ્ચાર્યું ત્યારે એમણે ધીમારીને કહ્યું કે મિયા બીબીના ઝઘડામાં અમે પડતા નથી, કારણ કે આપણે વચ્ચે પડીને એકનો પક્ષ લઈને કાલે એ બે ભેગા થઈ જાય અને આપણને દુશ્મન બનાવી દે, એને આવું તેવું કરવું નહીં, કોઈ ઝઘડા બગડા પડવું નહીં કોઈને. આવું શંકરાચાર્ય મહારાજના શબ્દો કહું છું, હા, કદાચ લખ્યું પણ હશે મહત્સંગમાં. તો આમ વ્યવહારમાં પણ ડાપણની વાત હોય છે કે બહુ કોઈ પક્ષાપક્ષી પડવું નહીં, આનો પક્ષ લેવો પેલા લેવો, કારણ કે પોતાના પક્ષ વિશે એ લોકો દ્રઢ નથી હોતા, એક પક્ષ બદલી નાખે. એકવાર અમારે પાછળના મકાનમાં જેમ બધો થાય એમ કે ભાઈ પતિ મરી ગયો એટલે પેલી મા હોય ઘરડી, તો છોકરાઓ કે મકાન વેચી કાઢ પૈસા આપી દે, પેલી મા ક્યાં જાય બિચારી. એટલે આવી જાતનો ઝઘડો છોકરાઓને માને ચાલતો હતો, છોકરાઓ માને બહુ હેરાન કરતા હતા, તેના પડોશીને દઈ આવી તો પોલીસને બોલાવ્યા કે ભાઈ આ છોકરાઓ માને હેરાન કરે છે.
પછી તપાસ કરાવીને પૂછ્યું તો કે અમારે તો કશી તકલીફ નથી. આવું તો બધું અનંત પર. આપણો અજીતભાઈ એકવાર બેલો, કોઈ છોકરી સાયકલ પર લાયબ્રેરીમાંથી નીકળતી હશે અને બીજો છોકરો યુનિવર્સિટી લાયબ્રેરી એટલે બધા છોકરાઓ જાત જાતના જતા હોય, જાણી જોઈને સડાયો, છોકરીને ચપડીઓ પડી ગઈ. એટલે અજીતભાઈ પહેલાનો અજીતભાઈ, હા પછીનો નહીં પણ પહેલાનો અજીતભાઈ પકડ્યો, પેલા ઉભો કર્યો, ચપડીઓ ચાલે નહીં બધી છોકરીના, કરવું જ પડે તો એ કરાવે. એટલે પછી છોકરી લઈને ચાલ પોલીસ ફરિયાદ કરવા, તો ત્યાં બધું ટોળો લઈને લઈ ગયો એ માણસ. એ જઈને જુએ છે તો બધું ટોળો છે, છોકરી કરી બરાબર, જેને માટે ફરિયાદ કરવાયો હતો. એટલે આપણે કોઈક પક્ષ લઈને આપણે જ ગધેડે ચડી જઈએ એવી સ્થિતિઓ થતી હોય. ધીમે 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 આવા પોતાના ને બીજાના અનુભવ અને સલાહ માંથી માણસ શીખે કે ચાલ એ તેવું છે, એવું જ હોય, વાંધો નહીં, કોઈ પક્ષ વક્ષ લેવા નહીં, આવું જ ચાલ, ધીમે ધીમે ઠેકાણે પડશે. એ તો ઘસાતા ઘસાતા ગોઠવાઈ જશે. ગૃહસ્થ આશ્રમ એને માટે જ હોય છે કે બે ખરબચડા પથ્થર હોય, બંને ખરબચડા ઘસાતા ઘસાતા નીકળે, લોહી કોઈ નીકળે પણ ઘસાઈ ઘસે બે ગોળ થઈ જાય પછી ધીમે રહીને. એટલે બંને ઘસાઈ ને ઉજરડા પડે તો આપણે રોજ રોજ અંદર નાક નહીં પછાડવાનો છે, પોક ધ નોઝ. એટલે અંદર રોજ ગુજરાતીમાં શું કહે છે, શ્વાસ ના નહીં, સંચપાત કરવો, કે આપણે રોજ અંદર પછી ડાપણ કરવાની જરૂર ચાલે એવું જ હોય, એમાં કઈ મોટી વાત નથી. બધે લાગે ચાલે, જરા ખાટું મીઠું સારું લાગે, નવું ગળ્યું ગળ્યું મજા ના આવે, ચાલે. એ તો ઉદાસીન, ઉદાસીન એટલે ન કશ્યચિત પક્ષમ ભજતે. બે જણા વિવાદમાં વિવાદ કરતા હોય, શાસ્ત્રાર્થ કરતા હોય, જો આ તો અધ્યાત્મ શાસ્ત્ર છે, હા, એટલે એનો અર્થ એવો નથી કે આપણને યોગ્ય લાગે ને જરૂર હોય ત્યાં ના બોલવો કે પક્ષ ના લેવો. બેન એટલો વિવેક રાખી શકાય કે ક્યાં શું કરવું ને ક્યાં નહીં, આપણી જવાબદારી હોય, આપણો રોલ હોય, આપણું જયારે કર્તવ્ય હોય કોઈ એક તરીકેનું, મા તરીકેનું, પિતા તરીકેનું, પત્ની તરીકેનું, પતિ તરીકેનું, પુત્ર તરીકેનું, જ્યાં જ્યાં આપણું જે જે કર્તવ્ય હોય તો આપણે કરવું જ જોઈએ. એટલે એ વખતે આપણે અંજય કરી, એટલે આપણે એ વખતે હું તો ઉદાસીન, ભગવાને જ કહ્યું ગીતામાં ઉદાસીનની જેમ, તો એને અંજય કહેવાય. એટલે કર્તવ્યમાંથી બચી જવા માટે કે કશું કરવામાંથી ખસી જવા માટે આ વ્યવસ્થાનો ઉપયોગ કરીએ એને માટે આ નથી, પણ જ્યાં ત્યાં બધે ઝંપલાવી દઈએ તો એમાંથી બચી પણ શકાય. અને આ બચવાનું તો જુદા પ્રકારનું છે. હમણાં કહેશે તો ઉદાસીન ઉદાસીન ઉપેક્ષક કશ્ચિત, એક ઉપેક્ષક હોય એની જેમ હું અસક્તમ તેષુ કર્મસુ તદ્વત આસીનમ આત્મનઃ અવિક્રિયત્વાત્, કારણ કે આત્મા અવિક્રિય છે. અસક્તમ ફલ સંગરહિતમ અભિમાન વર્જિતમ અહમ કરોમિ ઇતિ તેષુ કર્મસુ. તો ભગવાન કહે છે કે મારા વડે જે કર્મ થાય છે, આ પંખો ચાલતો હોય અને ચાલુ પંખામાં એક ચકલી અંદર આવી જાય અને ચકલી કપાઈ જાય, પંખાને પાપ લાગે કે ના લાગે? મરી જ ગઈ ચકલી, હા, લોહી લુહાણ થઈને મરી ગઈ, પડતાની વારમાં મરી ગઈ, પંખાને પાપ લાગે કે ના લાગે? ચકલી જેવી ચકલી મરી ગઈ કે નિર્જીવ થોડી છે? પંખો ભલે નિર્જીવ રહ્યો પણ ચકલી મરી ગઈ તેનું શું? કારણ કે પંખાએ એવો નિર્ણય કર્યો નહોતો કે આજે તો ચકલી બતાવી દઈશ. પૂર્વ નિશ્ચય વાળો જો એનું તો એને કર્મ કહેવાયું હોત, એનું કર્મ જ નથી, એ તો ફરે છે. એટલે પંખાએ જો પહેલા નિશ્ચય કરી રાખ્યો હોત કે રોજ ચકલી ફરફર કરેશ, રોજ ફર્યા કરેશ, અને એની બીકે મને બંધ કરી દે, લોકો મારે ફરવું છે, જો આજે ચકલી આવશે તો એને કાપીને બતાવી દઈશ. જો પંખા એવું નક્કી કર્યું હોત અને ચકલીને કાપી હોત તો પંખાને પાપ ચોક્કસ લાગત, પણ પંખા એવો પૂર્વ નિશ્ચય નથી કર્યો, દ્વેષથી એણે ચકલીને મારી નથી અને રાગથી એણે કોઈને પવન આપ્યો નથી. આપણને બધાને બહુ તાપ લાગતો હોય, પંખો પવન નાખે
તો પંખાને આપણે હાશ કેવી સરળતા થઈ, કેવો સરસ આ પંખાનો કેવો ઉપકાર. તો પંખાને પુણ્ય લાગે કે ના લાગે, બરાબર છે? જો પંખાએ નક્કી કર્યું હોત કે અધિક મહિનો છે, આ બધા સાધકો વિચાર આવ્યા છે કેટલે દૂર દૂરથી, અને આપણે એમને શીતળતા આપીશું તો થોડું એ જે કથા સાંભળે છે એનું પુણ્ય આપણને પણ મળશે. એમ કરીને પંખાએ કર્યું હોત તો એને પુણ્ય લાગત. પણ ચકલીને મારતા પહેરવા પહેલા મારવાનો નિર્ણય પંખાએ કર્યો નથી, એ દ્વારા પાપ લાગશે એવો નિર્ણય કર્યો નથી. અને પંખાએ આપણને પવન આપવા દ્વારા અમને હું શીતળતા પ્રદાન કરીશ માટે મને પુણ્ય થશે એવો પણ નિર્ણય કર્યો નથી, અને માટે પંખાને પાપ કે પુણ્ય લાગતું નથી. પંખાના કર્મની પાછળ પંખાનું કર્તૃત્વ હું કરું છું એવું નથી. જો હું ફરું છું, જો પંખો નાખું છું, જો ચકલી મારી નાખું છું, પંખાનું કર્તૃત્વ નથી. આ પંખાની ઉદાસીનતા છે. ભગવાનની ઉદાસીનતા કયા પ્રકારની છે? કે હું જે કરું છું એમાં હું કરું છું એ પ્રકારનું તાદાત્મ્ય કે અભિમાન નથી. કોઈક સ્વિચ ઓન કરે છે અને કોઈ ફરે છે. મહાત્માઓ જે કર્મો કરે છે એ કર્મોની પાછળ એમનું કર્તૃત્વ કે નિશ્ચય નથી. નારાયણ એના સાધન તરીકે મહાત્માના શરીરનો ઉપયોગ કરે છે. બસ વાંસળીને જેમ વાંસળી ભગવાન કેમ પસંદ કરે છે અને વાંસળી કેમ બગાડે છે? એક તો વાંસળી પોલી છે, ભગવાનને બહુ ગમે છે. પોલી છે એટલે જો જાત જાતની ગાંઠોથી ભરેલી હોય તમારી અવાજ જ ના નીકળે, ભગવાન એને રાખે જ નહીં. આ તો સૌથી પ્રિયમાં પ્રિય ભગવાનનો સૌથી શ્રેષ્ઠ લાભ કોઈ લીધો હોય તો વાંસળી એમ જ્યાં જુઓ ત્યાં ચોટેલી ચોટેલી, અને અધરામૃતનું પાન આ એટલે ગોપીઓની બહુ દેખાય છે નહીં વાંસળીને. કારણ કે ગોપીઓ તો આમ જતા આવતા દર્શન કરે એટલું, બીજું શું, ના તો જયારે જુઓ ત્યારે ચોંટેલી જ હોય. પણ કેમ એવું છે? કારણ કે વાંસળી પોલી છે, એમાં ગાંઠ નથી. અને એનો લાભ શું છે? કે વાંસળીમાં ગાંઠ નથી એટલે નારાયણ જે રાગ એમાંથી વગાડવા માંગે નીકળે છે. શરદ પૂનમની રાતે રાતના 12 વાગે 1/2 રાતે જંગલમાં વૃંદાવનમાં જઈને વાંસળી વગાડે અને વાંસળીમાં ક્લીમ કામનું બીજ વગાડે અને એ સાંભળીને છોકરીઓ દોડી આવશે તો વાંસળી કહે ને કે અક્કલ છે, આવું કરાતો છે રાતની વખતે છોકરીઓને બોલાવવા માટે? એ ના સારું કહેવાય, ખરાબ કહેવાય. એટલે એ ભગવાન વગાડવા જાય ને પેલી વાંસળી વાગે જ નહીં ને, તો ભગવાન વાંસળીનો જ ઘા કરી દે. ના રાખે એવી વાંસળી. કેવી વાંસળી રાખે? એ પોતાનો અભિપ્રાય દાખવતી. અને અભિમાનનો નાશ કહેવાય, અભિમાન નહીં એટલે શું? અભિમાન જતું રહે એવું થાય. આ અભિમાન રાહિત્યનો ઉત્તમ નમૂનો છે વાંસળી. કે વાંસળીમાં હું શું છું કે હું છું એ પ્રકારનું કોઈ ભાન જ નથી. મારો તમારે જે ઉપયોગ કરવો એ કરી શકો છો, મારામાંથી જે સૂર તમારે રેલાવવું હોય તે રેલાવી શકો છો, એ ભગવાનનું સાધન છે. એ ભાષ્યકાર મહારાજ આગળ કહ્યું, અહમ કરતા ઈશ્વરાય વૃત્તિવત કર્મ કરો. હું કરતા છું, મારામાં કર્તૃત્વ છે, પણ સેવક તરીકે હું નારાયણના આદેશોનું પાલન કરું છું. રસોઈ રસોઈ કરતો હોય ને, શેઠાણી માથા પર ઉભી, આટલું મીઠું નાખ, આટલું મરચું નાખ, આટલી ખાંડ નાખ, આટલું બીજું શું નાખવા હળદર નાખ, એમ નખાવે પછી રસોઈ ખારી થાય તો કરી જવાબદારી શેઠાણી ને, સીધી વાત છે. એને નખાવે તો હું તો સાધન હતો, મેં ક્યાં કર્યું છે? રસોઈ સારી થાય તો યશ પણ એનાથી લેવાય, લેવો તો ના જ જોઈએ ને. સારી રસોઈ થાય તો શેઠાણી, ખરાબ થાય શેઠાણી. ઉત્તમ સેવકે તો ખરાબનો અભ્યાસ પોતે લેવો જોઈએ, પણ યશ તો એનો થયો ને. કારણ કે હું તો સાધન છું, મેં કોઈ નિશ્ચય કર્યો નથી, બરાબર. એવી રીતે નારાયણ જયારે કર્મ નારાયણ વડે કરે છે શું, એ કે નક્કી કરી શકે તો સર્જન કરીએ કશું નહીં. હવે આ તો સૂર્ય ઉભો હતો અને સામે અરીસો આવી ગયો અને પ્રતિબિંબ પડ્યું અંદર, તો સૂર્ય નક્કી કર્યું કે પડું. અને 5-25-500 અરીસા આવી ગયા અને 1000 સૂર્યનું સર્જન થઈ ગયું, તો તેમાં પેલા સૂર્યએ શું કર્યું? ઉભો ને ઉભો જ છે,
નહીં, એને કશું નથી કર્યું. હવે એ પ્રતિબિંબના પ્રકાશમાં કોઈ ચોરી કરવા જાય, એ પ્રતિબિંબના પ્રકાશમાં કોઈ કોઈને ભણાવતું હોય, એ પ્રતિબિંબના પ્રકાશમાં કોઈ કોઈને મદદ કરતું હોય, તો એનાથી સૂર્યને કોઈ પાપ પુણ્ય છે? સૂર્યને ખબર પણ છે કેવું થઈ રહ્યું છે? ઉદાસીનતા કોને કહેવાય? સૂર્યને ખબર પણ નથી કે મારું પ્રતિબિંબ પડે છે, એ પ્રતિબિંબ બધો પ્રકાશ આપે છે, એ પ્રકાશમાં લોકો સારા ખોટા કામ કરે છે જેને પાપ કે પુણ્ય કહેવાય. સૂર્યને પૂછો કે તો શું કર્યું? હે, શેની વાત કરો છો? આમ ચોક્કી જાગે ને? સૂર્યને પૂછવા જઈએ તો સૂર્ય ચોક્કી જાગે. હે, કોની વાત કરો છો? આટલા લોકોને કોને મારી નાખ્યા? કોની વાત કરો છો? પણ તું તું તારી વાત કરીએ છે, તે મારી નાખે. મને તો ખબર જ નથી, મેં કશું કર્યું નથી, હું જાણતો જ નથી. સૂર્યને જાણ પણ નથી કે એના પ્રતિબિંબ પડી રહ્યા છે અને એ પ્રતિબિંબના પ્રકાશમાં કોઈ સારા ખોટા કામ કરે છે જેને પુણ્ય કે પાપ કહેવાય, એને ખબર નથી. એમ નારાયણની સન્નિધિમાં આ જગતનું સર્જન જીવોના કર્મોના આધારે થાય છે, પાલન થાય છે, નાશ થાય છે. ઉદાસીન ઉદાસીન મને કોઈ પ્રકારનો સંબંધ નથી. અભિમાન વર્જિતમ, પહેલા ફલ સંગ્રહિતમ, એટલે કર્મ કરું છું ત્યારે એનાથી આ ફળ મળે એવો મારો કોઈ આગ્રહની મારી ઈચ્છા જ નથી. મને મારી સામે છે હું કરું છું, પૂરું થઈ ગયું. સૂર્ય પ્રકાશ કરે તેને એવું છે કે ચાલો બિચારા અંધારામાં લોકો રહે છે, બાપડા ક્યારના અંધારામાં હતા, આજે બધાને પ્રકાશ પ્રકાશ કરી દીધો. એવું થાય છે સૂર્ય? હિ ઇઝ સૂર્યના હવા માત્રથી જેને જેમ ચાલવું એમ ચાલે છે. સૂર્ય કોઈ પ્રકારનો ન પ્રકાશવાનો કે પ્રકાશવાનો, પ્રકાશ આપવાનો કે ના આપવાનો કોઈ પ્રકારનો નિર્ણય કરતો નથી. એની હાજરીમાં જ બધું જગત ચાલ્યા કરે છે. નારાયણની સન્નિધિમાં આ સર્જન પાલન અને સંહારનો ખેલ પ્રકૃતિ કરે છે. સૂર્યની હાજરીમાં પ્રતિબિંબ સર્જન પાલનનો ખેલ કરે છે, બરાબર ને? સૂર્યની હાજરી વગર પ્રતિબિંબ ના કરી શકે, પણ સૂર્યની હાજરીમાં પ્રતિબિંબ જ કરે. સૂર્ય નથી કરતો, પણ સૂર્ય વગર પ્રતિબિંબ નથી કરતો, માટે કહીએ કે સૂર્ય કરે છે. સૂર્ય જાણતો જ નથી કે આવું થાય છે, પરંતુ સૂર્ય વગર પ્રતિબિંબ ના હોય અને પ્રતિબિંબ દ્વારા આ બધો પ્રકાશ ના હોય અને એ પ્રકાશમાં થતી પ્રવૃત્તિઓ ના હોય, માટે કહેવામાં આવ્યું કે પ્રતિબિંબ કરે છે, પણ પ્રતિબિંબ ના કરી શકે માટે કહ્યું કે સૂર્ય કરે છે. આ જગતનું જે સર્જન પાલન થાય છે એ બીજું કોઈ કરી શકે એમ નથી ચૈતન્ય વગર, માટે કહેવામાં આવ્યું કે ચૈતન્ય કરે છે, નારાયણ કરે છે. નારાયણની પ્રકૃતિ કરે છે, માયા કરે છે, પણ નારાયણના પ્રતિબિંબવાળી સાભાસ પ્રકૃતિ કે સાભાસ અવિદ્યા એ આ જગતના પાલન પોષણ વગેરેનો બધું નાટક કે ખેલ કરે છે. સફળ સંગ્રહિતમ, એને ફળની આસક્તિ નથી કે જગતનું સર્જન કરશે. લોકો મને થેન્ક યુ કહેશે કે વાહ, ક્યારના અમે પ્રલયમાં પડ્યા હતા, જીવો ફળની ભોગવવાની ઈચ્છાથી અને કોઈ ફળ મળતું નહોતું, ચાલો તમે સર્જન કર્યું, ભગવાન કેવી કૃપા કરી અમારા ઉપર કે અમને આ ફળ ભોગવવા માટે આ બધું જગતનું સર્જન કરી આપ્યું. એવા ફળની અને કોઈ આસક્તિ નથી. જો આ શબ્દો વપરાય છે ને ત્યારે એવું નહીં કે ભગવાન કોઈ છે ઉપર બેઠેલો અને પછી એ ફળ એને ફળ મળશે એવી ઈચ્છા થાય છે, પછી એને એમ છે કે ફળ મળશે એવું ખુશ થઈશ ને મજા પડશે. પણ તો ભગવાન છે, મારે ફળની આસક્તિ ના રખાય એટલે પછી કે સારું તેવું ફળની આસક્તિ નથી રાખતો. એવું બધું કશું છે નહીં. પંખો સૂર્યની જેમ એ તો બસ, સૂર્ય પણ પૂરતું દૃષ્ટાંત નથી નેચરલી, કારણ કે મર્યાદિત છે, ભલે મોટો પણ મર્યાદિત છે અને ત્યાં જ નહીં નથી એટલે પછી નારાયણ ઉપર ચમકે જ નહીં નથી, એવું એવું નહીં. એટલે બધા દૃષ્ટાંતોની મર્યાદાઓ છે નેચરલી, પણ આપણે કંઈક કંઈક બધાથી પહોંચાડવા માંગીએ છીએ કે જેમ સૂર્ય કશું કરતો નથી છે, નારાયણ છે અને એના પણ એ ના હોય તો ના જ ચાલે, એના હોવામાં એની સન્નિધિમાં આ જગતનો ખેલ ચાલી રહ્યો છે. ફળ સંગ્રહિતમ એ તમને ને મને કહેવા માટે, કારણ કે હું કશું કરું તો ફળની આશા હોય છે, આ કરીશ તો શું મળશે, પેલું કરીશ તો શું મળશે, કેટલું ઓછું હું રોકાણ કરું અને કેટલું વધારે ફળ મેળવું, કારણ કે મને કરવામાં નહીં ફળ મેળવવામાં રસ છે. મારું ચાલે તો કશું કર્યા વગર જ ફળ મેળવવું, ના મળે તો શું થાય, કંઈ કરવું પડે છે. એટલે ફળની આસક્તિ વગર તો હું હાલું કે ડોલું નહીં, કશું જ ના કરું, મારે ફળ જોઈએ છે.
એટલે હું જેમ ફળની આસક્તિથી કરું છું એવું ત્યાં નથી, એવું સમજાવવા પૂરતું કહ્યું. એવું નહીં કે ફળનું ચિંતન કરે છે એનાથી જુદું ફળ છે, પછી કે તેને આસક્તિ નથી. ઠીક છે, અભિમાન વર્જિતમ અહમ કરોમિતિ, અને હું કરું છું એવા અભિમાનથી વર્જિત છે. મહાત્માઓ કહે છે કે કશું કરવાની જરૂર જ નથી, એક અને એક જ જાતો થઈ શકે કે હું જે કંઈ કરું છું એમાં હું કરું છું એટલું છોડી શકું બસ. જે કંઈ નિષ્કામ કર્મ, એટલે બહુ મહાત્માઓ એના પર ભાર આપે છે, નિષ્કામ કર્મ હું, કારણ કે નિષ્કામ સકામતા જન્મે છે અંદરની ઉણપ કતુરપમાંથી. ધેટ આઈ વિન ઇડિક્વેટ, મારામાં એડિક્વસી નથી, મારામાં પૂર્ણતા નથી, મારામાં અતુરપ છે, ખોટ છે, હું પૂર્ણ નથી, આમ નોટ વેલ, આમ નોટ એડિક્વેટ, કંઈક કંઈક અંદર. એટલે પછી બનતા કે તમે આપો ને જરાક, તમે આપો તો સારું લાગશે બસ. કોઈ પણ પ્રકારની માગણી અમે કે માગતા નથી, બાવે કર્મ કરીને ફળ માગીએ એટલે માગ્યું તો ખરું જ ને, ભીખ ના માગે, ભીખનો બાપ એક ને એક જ થયો. તો એટલે સતત અને સતત હું માગું છું, એનાથી શું થાય છે કે પેલો અધુરપનો ખ્યાલ છે એને આપણે ફર્મ કરીએ છીએ કે વાત સાચી છે, હું ભૂખ્યો જ છું. જોયું પેલા આપીને કેટલો આનંદ આવ્યો, હા ક્યારનું મન તો ખમ, શું બનાવ્યું તું ભાઈ, શું બનાવ્યું તું જાણે, મને તો યાદ નથી, શ્રીખંડ માનો કે જેમાં અમે શ્રીખંડ કેટલા દરથી શ્રીખંડ ખાવો તો, હા હા શ્રીખંડ ખાધો મજા મજા પડી ગઈ. તો જો આવું થતું હોય તો મને થશે કે ફરી શ્રીખંડ ખાવ, ફરી તમને મસ્કા મારું એટલે તમારે કે તમે શ્રીખંડ બનાવો, સ્વામીજીને બોલાવો, જોડે મને બોલાવો કે આપણે વટ પડી જાય, આપણને શ્રીખંડ ખાવા મળે. ક્યારે આ ખાઈને હું આનંદ અનુભવું, પણ એનાથી થશે શું કે એના વગર હું દુઃખી હતો અને એ મળ્યું માટે સુખી થયો એવું તો માનતો જ હતો ને, અને ફરી પાછું એવું કરીને હું એને જ વધારે દ્રઢ કરું છું કે જો નહીં હું કહેતો જ તો ને, હું તો દુઃખી છું, જોયું પેલું મળ્યું એટલે કેવો સુખી થઈ ગયો. એટલે કે જયારે જયારે દુઃખી થવું અને થવું જ, પછી તો જેટલી વાર શ્રીખંડ ખાવ એટલી વાર દુઃખી થવા જ માંડું કે જો શ્રીખંડ નથી મળતો, કેટલા દર્દ નથી ખાતો, એટલે મોડું ચડાવી દઈએ કે કેમ મોડું ચડ્યું, આ જો કેટલા દર્દ શ્રીખંડ નથી મળ્યો, બસ શ્રીખંડ મળે પાછું મોડું સરસ થઈ જાય આપણું. એટલે સકામતા કે ફળની આશા મને અપૂર્ણ છું, અધૂરો છું, ઊણો છું, દુઃખી છું, શોક મગ્ન છું, વિષાદગ્રસ્ત છું, આવા જે મારા અનાદિકાળથી અજ્ઞાન જનિત ખ્યાલો કે ભ્રાંતિઓ ચાલતી આવી છે એને એ દ્રઢ કરે છે કે જેટલી ઈચ્છા રાખવું છું, ઈચ્છા પૂરી કરીને જેટલા ફળો મેળવું, જેટલા ફળો ભોગવું છું, ભોગવીનો આનંદ કરું છું, જો ખરેખર જ હું અધૂરો છું, ખરેખર હું અધૂરો છું, ખરેખર હું અપૂર્ણ છું, ખરેખર હું દુઃખી છું. એટલે ઈચ્છા નહીં રાખવી એ એના પર ઉપકાર કરવા માટે નહીં, તમારા ઘરનું કામ હું કરીશ અને બદલામાં કશું નહીં માગું, તે હું તમારા પર કેટલો ઉપકાર કરું છું કે કશું માગતો નથી અને તમારી સેવા કરું છું. હવે એના પર ઉપકાર થશે, એનો એક પ્રસંગ નીકળવો હોય તો નીકળશે, આપણે તો બીજો કોઈ કરશે, એમાં શી મોટી વાત છે. એનાથી હું અધૂરો છું એ ખ્યાલમાંથી હું મુક્ત થતો જઈશ. જેટલા અંશે હું કંઈક કરીશ અને બદલામાં મને મળવું જોઈએ એવી આશા નહીં રાખું, જેટલા અંશે જેટલા અંશે જેટલા અંશે. અને આ બધી વસ્તુઓ જન્મોનો સમય લેનારી છે, હા આજે ને બે પાંચ પંદર વર્ષે ના થાય તો નાશ થાય, બે પાંચ પંદર જન્મે થાય તો મોટી વાત છે, એટલી બધી મહાન છે. છતાંય જો હું કરવા ધારું તો હું કરી શકું છું, હું કાળા માથાનો માણસ છું અને નારાયણ એટલી કૃપા છે મારા ઉપર કે મને જન્મથી મહાપુરુષોનો સંઘ મળ્યો છે, ઉત્તમ મહાપુરુષો, અને એનથી વધારે કૃપા એ છે કે અમારો પરસ્પર વિશ્વાસ અને પ્રેમ છે. મને ખબર જ છે કે આપણે માટે સારું જ કરે, ગમે ત્યારે હોય, ગમે ત્યાં હોય, ગમે ત્યાં હોય, પણ એ તો મારી તો ચિંતા કરતા જ હોય, એ મને ખાતરી છે. આવો સુંદર સંબંધ પ્રાપ્ત થયો, આટલી અનુકૂળતા પ્રાપ્ત થઈ અને આપણને એમણે શીખવ્યું કે શું કામ માંગે, શું કામ ઈચ્છા કરે છે. અંદર તો આનંદનો અમૃતનો સ્ત્રોત, અમૃતનું ઉદ્ભવ સ્થાન, અમૃત જ અમૃત અંદર પડ્યું છે. આપને વસ્તુ મોડું રાખને કઈ ઉટાઈ નહીં જાય, મોડું વસ્તુ રાખ અલે હસ, તો શેનો હસું, એ હસે છે અલે ના હસે કઈ નહીં, એનું નસીબ, એને દિવેલ પીધું છ પીધું તું તો હસ, પણ ના હસું. એટલે હું જો આ પણ એક ટેવ છે, હા મોડું ચડાવવાની ટેવ છે, રડવાની ટેવ છે,
માણસ ને જિંદગીમાં દુઃખ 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 જ એવું નથી, ખાસા સુખો હોય જ વચ્ચે. ઘણા લોકો એ સુખને યાદ રાખે અને ખુશ રહે, ઘણા લોકો પેલા દુઃખની જ પત્તર ખાડ્યા કરે. કેટલું દુઃખ છે, આટલા વર્ષો પહેલા કેટલું દુઃખ હતું, હવે કેટલું દુઃખ છે. હોય બધું હોય જ નહીં તો સુખ દુઃખ કામ તેમ ચાલ્યા જ કરે, હવે રડ્યા જ કરે, રડ્યા જ કરે, રડ્યા જ કરે, બસ ઇટ્સ અ હેબિટ. ભલે એના માટે કારણો હશે, આપણી સહાનુભૂતિ છે કારણો માટે, વ્યક્તિઓ માટે એને ના નથી. પણ આ સૌથી પહેલા મારા ધ્યાનમાં પેલા ભાનુબેન પ્રફુલભાઈ પટેલથી આવેલું. હા, એ જમાનામાં એ પટ્ટો બાંધે અને હવે મોટા ઘરની ગૃહિણી હોય ને સજ્જન હોય એટલે પછી માણસોને તકલીફો પણ હોય જાત જાતની. અને પટ્ટો એટલે દુઃખ થતું જ હશે ને સખત, એટલે પટ્ટો બાંધી ફરતા હશે. પણ કેમ છુક છે ને હસ્તે મોડે, કે એ ખરેખર મને સ્પષ્ટ યાદ છે. ત્યારે મેં નોંધ લીધી કે દુખતું હોય તો હસ્તે મોડે કહેવાય, દુખે છે બહુ દુખે છે હસ્તે મોડે કહેવાય, એટલું દુખે છે. એવું જ કેવું પડે એવો કઈ નિયમ નથી, હસ્તે મોડે કહેવાય બહુ દુખે છે. એટલે ઇટ્સ અ હેબિટ, હું એ ધ્યાન દોરું છું. અને માણસ એ વિકસાવી શકે છે. એટલે જો સોફિસ્ટિકેશન ઘણા ઘરોમાં, મોટા માણસોના ઘરોમાં હસ્તે મોડે જ વાત થાય, એને દંભ કહેવો હોય તો કહી શકીએ આપણે, જો એ દંભ માટે કરતા હોય તો. પણ એ જો દંભ માટે ના કરતા હોય, અથવા તો એ દંભ માટે કરતા હોય, તો આપણે શીખી શકીએ કે આપણે દંભ માટે નહીં પણ તે ઉપાડી શકીએ હસ્તે મોડે વાત કરવાની. થઈ શકે છે હસ્તે મોડે. મન પ્રસાદ સૌમ્યત્વ મૌનમાત્મા વિનિગ્રહ ભાવ સંશુદ્ધિ એથી એતદ તપઃ માનસમ ઉચ્ચતા તપશ્ચર્યા છે, કે હું મારું મુખારવિન વસ્તુ રાખીશ. કોઈ જુએ દાડો સુધરે આપણું મોડું છે એટલું તો રાખીએ, કમસે કમ આપણું મોડું આપણે આ સામ જોઈએ તો આપણો દાડો તો સુધરે. ઉઠ્યા ત્યારથી ચડેલું ચડેલું શું લેવા પણ શું લોટાઈ ગયું છે આપણું, રાખો વસ્તુ મોડું જુઓ આરસામાં, મારું મોડું સરસ છે હું પ્રસન્ન છું. તો આ પ્રકારનું એક આદત ઉભી કરી શકાય પ્રસન્નતાની, અને જેટલા અંશે પ્રસન્ન રહી શકીશું ને એટલા અંશે બહારથી માગવાની જરૂરિયાત ઓછી થતી જશે. અને પ્રસન્નતા જેમ જેમ અંદર અખૂટ જરો અનુભવાતો જશે, એમ હું આપવાની ક્ષમતા ધરાવું છું એનો અનુભવ થશે મને. આપો જ આપો, આપો આપો, બહુ આનંદ આવશે આપો. પણ આપવું જ છે ને, મારી પાસે છે શું, ત્યાં કઈ વસ્તુ મળું છે ને, પણ કશું ના હોય તો કઈ, કે પૈસા આપ્યો લોકોને પૈસા નથી જોઈતા. હા, લોકોને કઈ ખાવા પીવાનું બધાને બધું મળી જ રહે છે આપણી આજુબાજુ કમસે કમ, પણ લોકોને હસતું મળવું જ જોઈએ છે. આમ પ્રેમથી જરા ખબર થાય, આપણે કેમ છો બેટા, શું ચાલે છે, વાહ ધન્ય થઈ ગયા, ખાસ મારું નામ લઈ પૂછ્યું, આટલા વર્ષે મળ્યા તો એ નામથી પૂછ્યું, કેમ છે, કેટલો પ્રેમ કરે છે. બસ એના આધારે 5-15 વર્ષ માણસ ખુશીથી કાઢી નાખે, આટલી જ જરૂર હોય છે. એટલું તમારાથી અપાય કે એમાં મારે ઘોટ પડી જવાની છે કે તળી વાઈ જવાનું છે, કશું નથી થવાનું. એનું જે થશે તે હું પ્રસન્નતાનું આવાહન મારા માટે કરતો જઈશ, અને જેટલું આવાહન કરીશ એટલું નીકળ્યા જ કરશે, નીકળ્યા જ કરશે, નીકળ્યા જ કરશે, કોઈ દાડો ખોટ નહીં પડે. કર્મયોગ કે નિષ્કામ સેવા આ કર્મ કરી આપશે, આ ફળ લાવી આપશે. અને જો હું આ કરતા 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 નિર્નિમિત્ત કોઈ કારણ વગરની અંદરથી પ્રસન્નતાનું આવાહન કરી શકું અને હું ખુશ છું, હું ખુશ છું, હું ખુશ છું, બસ તો નારાયણ ગુરુજી તો ખાલી તત્વમસી જ કહેવાનું રહ્યું કે આ આનંદ છે, તારું સ્વરૂપ છે. એટલે કર્મયોગ આ મહાન કામ કરી આપશે. એટલે મહાત્માઓ કહે છે કે ચોપડી પડવાની જરૂર નથી, આટલું જ કરવાની જરૂર છે. સંપૂર્ણ નિષ્કામતાથી આપણે સેવા કરી શકીએ, સંપૂર્ણ નિષ્કામતા. અને વારંવાર એવું લાગે કે મેં કર્યું ને ફળ પેલો લઈ ગયો, અને મેં રસોઈ કરીને પેલો પીસી આવ્યો, અને મેં હાર બરાવીને પેલો પહેરાઈ આવ્યો, અને મેં થવાનું જ. અને લોકોને પણ ઓળખવાની બરોબર કળા હોય છે, હા તે જાણે કે આ કર્મયોગી છે, એટલે આપણો કસ કાઢશે. એટલે પછી કે આટલું કરી આવ્યો ને, જાણે કે આ કોઈ ના નથી પાડતો, બધાને આદર કરે છે, એટલે પછી એટલે આટલું મૂક્યો પેલું કામ. તો જયારે આપણે સરસ માળા બનાવીને સાવજી આવે ને પહેરાવાનો વખત જ છે, ત્યારે આટલું મૂકીએ
આપણે ફાંફા મારી હાર ક્યાં મૂકો, લાયનું પકડું છું, આપણો બનાવેલો હાર પકડી લે, આપણે અંદર એનું કામ કરવા જઈએ. એટલે મહારાજ પછી આવે એટલે પછી મેં પહેરાઈ દીધું, શું કરું ત્યાં, બસ આપણે પાછું ફૂટીએ, મારા ફૂટ્યા તો કર્મયોગ કરવા ગયો, શું રહી ગયો તો કર્મયોગ કર્યા વગર ના પાડ્યો તો શું થાય. ફરી એક વાર હિંમતથી એ તો રોજ સત્સંગ જોઈએ, કારણ કે ગળાજીની ચાવી ભરાઈ હોય પછી દડાવ થાય ને ખુશ નીકળી જાય એવા બધી, પછી બીજું દળ પાછો ગમો તો નહીં કરું કર્મયોગ, બીજું દળ પાછું પ્રવચન, ત્રીજું દળ પાછું પ્રવચન, રોજ ને રોજ ને રોજ હેમરી હથોડા જ પડવા પડે. એ સિવાય માનો છો કે કાટ ઉતરશે ના ઉતરે, હા પેલો કાટ એવો લાગે ના ના કરે પણ કાટ ઉતરવા ના દે, હથોડ મારા ફરતી ભાગી જાય. જો ને કાટ જતો જ નથી, અમારે તો કેટલી ઈચ્છા છે કે અમે કર્મયોગ કરીએ, પણ ઈચ્છા જતી જ નથી અમારા માંથી, એક ફટકો દઈએ ને નથી જતી ઈચ્છા. જો બતાવી દો તને, ચલ આટલું કામ કર, પછી સાંજે પેલો ઉભર બધાને યશ મળશે, આપણને થોડો મળશે, આપણે નામોય ના જોઈએ, એક દાડો જ ઉભર તો બહુ છે, પણ એક દાડો પર બીજો દાડો દેખાય જ નહીં. પછી આપણે કઈક બહુ કાટ ચડે છે, કે સાચી વાત છે કાટ ચડે છે, તો પછી ઉભર થોડા ખાવા, પણ થોડા ખાવા ના ઉભરે, કાટ ચડ્યો જેવું કે ખરો પાછો. બહુ કાટ લાગ્યો હોય ને તો શું કરવું પડે ખબર છે, પેલું પહેલા તો લીંબુ ઘસે, આંબલી નામ તેમ લઈને ઘસે તો કઈ અસર ના થાય. જૂના જમાનામાં બંબા રાખતા હતા, અને બંબાનું પેલું બહારનું બોડી હોય ને તાંબાનું, એ તો ઘસીએ તો સાફ થાય આંબલીથી, અંદરનો જે નળો હોય જેની અંદર આગ લાગતા કાઢતા હોઈએ, એ પાણીનો ખાર લાગી ગયો હોય, અને એને પછી પેલા બંબા વેચવા કાઢ્યો ને ત્યારે ખર પડી ગયું થાય. એટલે વેચીએ તો આમ તો તાંબાનું હોય વસ્તુ, પણ પેલા લોકો એવો ને એવો લે તો વજન વધી જાય, એટલે અને આપણે આમ પેલું ઘસીએ તો બંબો બહારનો સાફ થાય, અંદરનું પેલું સાફ ના થાય ઘસવાથી, તપાવવું પડે, તપાઈએ તો ના થાય, પછી હથોડાથી ઝીંકવું જ પડે, બીજો રસ્તો જ નથી. એટલે હથોડાથી એના પર ટીપી ટીપી ટીપીને બધો ખાર કાઢી નાખવો પડે, પછી વજન કરે લોકો, તો નાબાન થાય ને તો ખારનું વજન થાય. એમ હું જરૂરિયાત વાળો છું, હું અધૂરો છું, ઊણો છું, એનો કાંટ એટલો ચડ્યો છે કે ગમે ત્યાંથી માં ગ્યાસ કરે, હા, અને તમે ના આપો તો બીજે જાય, બીજે ના આપો તો બીજે જાય, ત્રીજે જાય, ચોથે જાય, પાંચમે જાય, સરસ છે, પણ પેલું બસ જ્યાં જ્યાં કશીક તકલીફ પડી એટલે સમજવું જ જોઈએ કે મારી અપેક્ષા પૂરી ના થઈ, અને અપેક્ષા પૂરી ના થઈ એટલે મારી ઇનએડિક્વસી કે અપૂર્ણતા અધૂરક છે એને પોષવામાં ના આવી. ખરી વાત છે, જો હું માંગીશ એમ આપવામાં આવશે તો હું ખાતરી જ રાખતો જઈશ કે ખરેખર હું અધૂરો જ છું, મને આપે તો મને બહુ સારું લાગે છે, એટલે જે આપે મને ગમે છે. વાત સાચી, દુનિયામાં એવું જ હોય છે, પણ એમ કરતા કરતા હું અધૂરો જ છું ને અધૂરો જ રહીશ, અને અધૂરો જ મરીશ, અને પાછો અધૂરો જ જન્મીશ. કર્મયોગ આ કામ કરે છે કે મારી પાસે બહુ જ, હું દુનિયા આખી ને આપી શકું છું, આવો જેને જોઈએ તો આવો, હું બધાને પ્રેમ કરીશ, બધાને આનંદ આપીશ, બધાને બધું જેને જે જોઈએ તે, અને હું તો એ પણ ખાતરી આપું છું કે ધારો કે લોકોને પૈસા જોઈતા હોય, ધારો કે લોકોને ધાબળા જોઈતા હોય, ધારો કે લોકોને ખાવાનું જોઈતા હોય, ધારો કે લોકોને કપડાં જોઈતા હોય, અને તમારી પાસે આવી પડે ને તમે પહેરેલું કાઢી આપશો ને તો નારાયણ કપડાં વગરના નહીં રાખે, પહેરાઈ જ દેશે. તમે એક આપશો બીજા બે લઈને પાછળ ઉભો જ છે. ભલ ભલા મહાત્માઓના અનુભવો શેષ કે એની પાસેથી જતું હોય ને, પેલા આપણા મહાત્મા કહે કે એક જમાનો હતો કે અમારા બાપા કર્મકાંડ કરતા હતા, અને પેલા કટકા સ્થાપન આવ્યા હોય ને, એ સ્થાપનના કટકાને સાંધો કરીને અમારી બામને ધોતીઓ પહેરાવતી નાના છોકરાઓ હતા ત્યારે, એ અત્યારે મેલોના ને વિદેશના કપડાઓ ટ્રકો ભરીને વેચે, હવે તો નથી એમનું શરીર રહ્યું, પણ ટ્રકો ભરીને, ટ્રકોમાં ઇન્ટન્સ, નંગમાં નહીં કે કિલો બે કિલો નહીં, ઇન્ટન્સ ટનોમાં અને ટ્રકો ભરી ભરીને સ્વેટરો ને કપડાઓ ને બધું વિદેશથી આવતું કેટલું વેચ્યું એમણે, કોઈ ટ્રસ્ટ વગર વ્યક્તિગત રીતે. આવા તો બધા મહાત્માનો, બધાના જ અનુભવ, અને મહાત્માને આપણા ગૃહસ્થોને અનુભવ છે, બધાના અનુભવ છે કે આપણે પ્રેમથી આપતા હોઈએ તો આપણને નારાયણ ભૂખ્યા નથી સુવડાવતો, માત્ર ને માત્ર નારાયણનો ભયબંધી ભરોસો, શું કરે, ભયબંધીનો જ સવાલ છે કે નારાયણ ભયબંધી થાય. એટલે અભિમાન વર્જિતમ અહમ કરોમી, કયું અભિમાન, અહમ કરોમી ઇતિ અભિમાન વર્જિતમ, એને આગળ લઈ આવવાનું.
અહમ કરોમી ઇતિ અભિમાન વર્જિતમ, હું કરું છું અને હું કરું છું અભિમાન હોય તો હું ફળ માંગુ ને, મેં કર્યું છે મને ફળ માંગવું જોઈએ, પણ હું કરું છું અભિમાન ના હોય તો પછી ફળ માંગવાનો અધિકાર મારો રહેતો જ નથી. નારાયણ કહે છે હું એવું કરું છું ને, માટે ધારો કે આપણે પેલી ધર્મની ગાયના દાંત ના જોવાય, ગાય દાનમાં આપી હોય, આવી કઈ દાંત વગરની આપી, એટલે મફત આપી પૂછે છે, એવું ના આપવું એ યોગ્ય છે. પણ આ તો આવી કહેવત છે ખરી આપણે ત્યાં, કે જયારે દાનમાં કે કશુંક હોય તો પછી વાંધા વચકા ઓછા નીકળે એમાંથી. એટલે આપણે સકામ કર્મ કરતા હોઈએ ફળની આસક્તિથી, અને તો જરાક ભૂલ થાય તો ફળ મળે ના મળે ઉલટું પણ મળી શકે, પણ નિષ્કામ ભાવથી નારાયણને પ્રસન્ન કરવા માટે કરીએ છીએ તો એ કામમાં તો વાંધો વચકો પાડવાનો નારાયણને હક પણ નથી અને નારાયણની ઈચ્છા પણ નથી. એ તો થાબડે છે કે મારા ભરોસે આ એની પાસે નથી તોય આપે છે અને મને કેટલો પ્રેમ કરે છે. એ કહે છે નારાયણ તું ખુશ થયો, મારી કરે વધારે નથી આટલું જ છે, હા હું તને એટલું આપું છું, તું ખુશ થયો? તો નારાયણ એમ કે કક્કલ આવું અપાતું હશે. સ્વામીજી મારા પેલા જમાનામાં દાખલો આપતા હતા કે પેલો જન્મદિવસ હોય ને પિતાજીનો, તો નાનો છોકરો પિતાજીના સ્ટેબલના ડ્રોરમાંથી યુપીનની ડબ્બી લઈ આવે, એને ખબર પપ્પા હું રાખે છે અને વાતે વાતે આમ પીનો માર માર કરે છે, તે પપ્પાને આ બહુ ગમે છે. એવું છોકરું સમ બિચારો એ સમજે એવું, એટલે એમ કે પપ્પાને એ બહુ ગમે છે, એટલે એમના ટેબલમાંથી કાઢી દે પેલું, આજે હું ખાસ તમારા માટે ભેટ લઈ આવીશ, શું લાવે છે અહીં પીને લંબી ક્યાંથી લાવે તમારા ખાનામાંથી? પપ્પા એવું કે કવું લવાતું હશે, કાં તે બીજો એવો દાખલો આપે કે એક કાગળિયું લે, કાગળમાં ચિત્ર દોરે, એક નાનું ચકરડું નીચે બીજું મોટું ચકરડું, ઉપરના ચકરડામાં બે નાના કાણા કરી આપે, ત્રીજું કાણું કરી આપે, પછી આ બે લીટી કરી આપે, અને પછી ઉપરના ચકરડાની બીજાને બંને જોડાય ત્યાંથી એક બે લીટી આમ કરે, નીચે બે લીટી કરે, આ તમારું ચિત્ર બનાવીશ પપ્પા, જો પપ્પા તમે બનાવ્યા છો. પપ્પા એમ કે ગધેડાવો દેખાવ છું, તમાચો મારે કેટલો સરસ એને છાતી લગાડે, કે વાહ મારો દીકરો ચિત્રકાર થઈ ગયો છે, કેવું સરસ દોર્યું છે. કારણ કે એને કામનાથી નથી કર્યું, પિતાજીને પ્રસન્ન કરવા કર્યું છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમે ભક્ત્યા પ્રયચ્છિત તદહમ ભક્તિ પૂર્વતમ વશનામી. નારાયણ કહે છે ભક્તિથી મને જે આપે હું ખાઈ જાઉં છું, કારણ કે ભક્તિ ખાય છે, ભક્તિનો ભૂખ્યો છે, ખાવા અંદર ક્યાં ખોટ છે, બહુ ખાવાનું છે. એટલે પ્રેમથી કરવામાં આવે ત્યારે પછી એના ફળ જોડે બહુ ચિંતા નથી રહેતી કે એના પ્રકાર જોડે કે આવું કર્યું કે તેવું કર્યું. સો અહમ કરોમી ઇતિ અભિમાન વર્જિતમ ફલસંગ રહિતમ, હું કરું છું અભિમાન નથી અને ફળની આસક્તિ નથી, માટે એના ફળ જોડે હું બંધાતો નથી. ભગવાનની ઉદાસીનતા આ છે. ઉદાસીનતા કોને કહેવાય એ સમજાવવા આપણે દાખલા આપ્યા કે ઉપર છે વગેરે, જાણે કે ઉપર બેઠો હોય ને નીચેનું નડકતું ના હોય એવી રીતે અહીં બધે સર્વત્ર હાજર હોવા છતાં ઉદાસીન છે, એટલે કે એ બધાના સ્પર્શથી એ મુક્ત છે, રહિત છે. ભાષ્યકાર આગળ કહે છે અતઃ અન્યસ્ય અપિ કર્તૃત્વ અભિમાન અભાવઃ ફલસંગ અભાવશ્ચ અબંધ કારણમ અન્યથા કર્મભિઃ બધ્યતે મૂઢઃ કોષકારવત ઇતિ અભિપ્રાયઃ. અતઃ એટલે આવું ભગવાનનું છે એમાં અમારે જાણવા કે સમજવાનું શું છે? તો કે શામાંથી એ શીખે કે અતઃ એટલે અસ્માત, એટલે આ ભગવાન કરતા બીજો પણ કોઈ હોય, ભગવાન એવું કરે છે પણ ભગવાન સિવાયનો બીજો પણ કોઈ હોય. અન્યસ્ય આપે કર્તૃત્વ અભિમાન અભાવઃ, હું પણ જો જે કર્મ કરે એમાં કર્તૃત્વનું અભિમાન ના રાખું, ફળસંગ અભાવશ્ચ અને ફળની આસક્તિ ના રાખું, મેં કર્યું છે કરીને ચાલતો થઈ જાઉં. મહાત્માઓ કહે કે મારા શ્રી કહે છે કે એક જગ્યાએ મંદિર બંધાતું હતું અને મંદિર બાંધતા પેલા મજૂરો હોય ને કડિયા મજૂરો જાત જાતના તકારાઓ ચપતા હોય, માટી ચડાવે સિમેન્ટ ચડાવે ને બધું, તો એવી મજૂરી થતી હોય ત્યારે એ ગણવામાં આવે તો માનો કે 15 મજૂર થાય છે, સાથે મજૂરી ચૂકવવાની થાય ને ત્યારે 13 જણા હોય, 15 ના હોય, બે પાંચ 15 જણા ઉચાલ્યો કે કામ કરવા 15 હોય મજૂરીમાં 13 હોય, પછી જરા એ લોકો કાળજી રાખવા માંડ્યું.
કે બે જણ જાય છે ક્યાં, એટલે કાળજી રાખી ત્યારે બે જણા પછી પકડાઈ ગયા કે કામ પૂરું થયું એટલે ચાલા માંડે અને પૈસા લેવાનું ઉભા રહે. એ બાંધીને પકડી લઈ આવે ને કે કેમ તમે એવું કરો છો, રોજ કામ કરો છો, પૈસા નથી લેતા. કે ભાઈ અમે સાધુ છીએ, લોકોનું ખાઈએ છીએ, અમે કામ તો કશું કરતા જ નથી. તો આ મંદિર બંધ થાય છે અને બીજું કશું કરી શકીએ એમ નથી. આ મંદિર બંધ થાય છે, અમે સેવા કરીએ છીએ. એટલે બીજ નાખતા ચાલો, એ ઉગશે ને કોઈ ખાશે. હું નાખું છું, મારું ખેતર છે, મારો ક્યારો છે, હું જ ખાઈશ, કોઈ જરૂર નથી. બીજ વાવતા રહો, કોઈ ખાતું જશે. તો આવું જો આપણે કરીએ, ભૂલમાં આંબાની વચ્ચે એક બાવળનું બીજ પડી ગયું તો મારવા આવશે આપણને? નહીં આવે. કારણ કે આપણે તો આંબા વાવ્યા છે કોઈના કલ્યાણ માટે, કોઈનું ભરું થાય. એનો અર્થ એવો નહીં કે હું બેદરકારી રાખું, વચ્ચે બાવળ નાખતો જઉં. મારે પૂરી સંભાળ રાખવી જ જોઈએ કે કશું ખોટું ના થઈ જાય, હું સારામાં સારું જ કરું. કારણ કે ઈશ્વર માટે કરું છું, માણસો માટે નહીં. અને એને પરમેશ્વર પ્રિયતા હું જે કરું છું એ નારાયણને ખુશ કરવા કરું છું. અને નારાયણને ધરાવવાનું હોય ત્યારે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જ ધરાવું હું. પરમધામમાં હું સવારના કમળનું ફૂલ લાવી અને પછી હું મૂકી, કારણ કે સાંજે એક ક્લાસ હોય, સવાર ના હોય, પણ પેલું ઈશ્વરમાં જતી વખતે હું ફૂલ લઈને આવી હોય, પછી હું મૂકી રાખું નીચે. અને મને એમ કે સાંજે ચડાવીશું તો બોધ વખતે તે મને કે જો અત્યારે ચડાવે હું સાંજે માટે રાખ્યું છે. જયારે સૌથી તાજું હોય ત્યારે જ ભગવાનને અર્પણ કરવું જોઈએ ને. રાખી મૂકીને વાસી થયા પછી શું ચડાવવાનું? એવું મને કહેવામાં આવતું તે વખતે, એવું એકવાર કહેવામાં આવેલું. તો જયારે પૂરી શક્તિ છે, જયારે હું આપી શકું છું, જયારે મારી પાસે છે, હું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ અર્પણ કરું છું, મારાથી નારાયણ ખુશ થાઓ, અને પરમેશ્વર પ્રિયતા હું પરમાત્માને આપું છું. અને એટલા માટે પછી આવો છે ને તેવો છે ને, મારી સાસુર આટલું કરે, એને મારું ના કર્યું, વહુનું કર્યું, એને ના કર્યું, નાનું કર્યું, મેં તો નારાયણનું કર્યું છે. જોડે જોડે ખાતરી રાખી શકીએ કે મેં જ્યાં જે કર્યું છે ને, એક્સ નું મેં કર્યું, મેં દેવદત્તનું કર્યું. પણ દેવદત્ત જ મારું કરવું જોઈએ એવો કઈ નિયમ બાંધવાની જરૂર નથી. એ દેવદત્તનું કરેલું નથી જ જવાનું. નારાયણ કોઈનો દેવાદાર નથી જ રહેવાનો. એટલે ફળ મળશે એની તો ખાતરી જ છે. હા, આપણને એમ કે ભૂખ્યા મરી જઈશું, લોકોને આપ કરીશું, તો ના ના, એ તો ખાતરી રાખવી જ કે મળવાનું જ. ખાલી આસક્તિ રાખવાનો કે માંગવાનો કે એના પર આશ્રિત રહેવાનો અભાવ છે. એટલે કે ફળ મળશે ત્યારે ખુશ થઈશ એવી જરૂર નથી, કર્મ કરું ત્યારે ખુશ થાઉં એટલું જ. બાકી ફળ તો મળવાનું જ છે. કે નારાયણ શું કરશે, બધાને લાડવા લઈને ઊંચા મગમુગ કરશે, ચડી જશે, પછી એને ગાળવા મજૂર રાખવા પડશે. એટલે નારાયણને વેચવાનું જ છે. ડિસ્પોઝલ તો મોટો પ્રોજેક્ટ હોય છે, એટલે જેટલું આવે એટલું કાઢવાનું એનું કામ છે જ. એટલે લઈ લેશે અને રાખી મૂકશે એવું કશું નથી. આપે જ છે, આપવાનો જ છે. પણ હું માગું કેમ ના આપ્યું? પેલું કે મેં તને લાડુ ધરે તે મને પેંડા કેમ આપ્યા? મેં તો ચોખ્ખા પથવેડા રાખીના લાડુ બનાવ્યા હતા, એ મને આપ્યા નહીં. આવા પેંડા કોઈ બજારના ગમે તેવા લાલ પીળા લઈ આવ્યા, એવા પેંડા મને આપ્યા? કચકચ નહીં જોઈએ. આ પ્રસાદ છે, મને આપશે ત્યારે પ્રસાદ બુદ્ધિથી ગ્રહણ કરીશ. પ્રસાદ છે, ધન્યતાથી હું આપું છું. ઈશ્વરાત્મા બુદ્ધિથી કર્મ કરું છું, મારા કર્મથી નારાયણ ખુશ થાઓ. એટલે આ પ્રકારે જયારે હું અભિમાનથી મુક્ત થઈને ઈશ્વરને પ્રસન્ન કરવા માટે અને ફળમાં આસક્તિથી મુક્ત થઈને કે આ જ ફળને આવું જ ને અત્યારે ધ્યાન ને તેમ જ એક જ કચ કચકચ કર્યા વગર જે આવે છે હું ધન્યતાથી સ્વીકારું છું, તો એ કર્મ મને પણ બાંધતું નથી. એ નારાયણની જ વિશેષતા છે કે બંધાતો નથી ને ધર્મ ધર્મથી મુક્ત રહે છે. અને હું બંધાવું છું ના, મને બંધમાંથી મુક્ત થવાની અનુકૂળતા પૂરેપૂરી છે. કેવી રીતે એનું શિક્ષણ છે કે હા, હું પણ આવું કરી શકું કે અભિમાન અને આસક્તિ વગર કરું, તો એમાંથી હું જેવી રીતે ભગવાન, એટલે ભાષ્યકાર મહારાજે કહ્યું અભાવશ્ચ અબંધ કારણમ. અબંધ કારણમ એટલે બંધન, બંધન નહીં થાય એનું કારણ છે, અથવા તો બંધન અત્યારે છે એમાંથી મુક્તિનું કારણ છે. હું જે, કારણ કે બંધન કલ્પિત છે, એટલે હું મને બદ્ધ માનું છું. આ ઈચ્છાઓને એમાં જ બીજું બંધન વળીશું. હું મને બદ્ધ માનું છું, જેમ જેમ આપતો જઈશ ને તેમ તેમ મારો વિસ્તાર થતો. વિસ્તાર એટલે મને અંદર મોકળાશ લાગશે. અત્યારે એમ થાય કોઈ દેખાડો ડબ્બો બંધ કરી દો પેલો આવ્યો, પછી એમ થાય કે એ આવો આમ બંધ કરતા હોય તો આપણે ધારો કે નાસ્તો કરી લીધો ડબ્બો બંધ કરીએ છીએ, અને પેલો આવતો જો આપણે ખાસ પેલો જોઈને પાછો વળી જાય કે આ લોકો નાસ્તો કરવા બેઠા છે, આપણે ખાસ બોલાવે આવા અવતાર માટે ખાસ રાખીશું એટલે પાછો ડબ્બો ખરીદ આપીએ ને, કે આપણને નિરાશ છે, મોકળાશ છે, છો ને ખા, જેને ખાવું હોય તેને ખાય, કાલે આપણે શું ખાઈશું? નારાયણ કરશે.
માટે કે તે પેન્સિલ મારજો હજુ 14 સુધી રાખી મૂકજો. આ તો સિદ્ધાંતો છે અને અનુભવીને સિદ્ધાંતોને આપણે આપણે માટે સાચા જોઈ શકીએ. ઓમ પૂર્ણમદ મુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. શાંતિ શાંતિ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદ વિભાગિને વ્યોમવદ વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો.